गोपीश गोपिका कांत राधाकांत नमोस्तुते। तप्त कांचन गौरांगिनी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिय। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनामिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्वे भक्तों ने। हरे कृष्ण। हरे कृष्ण प्रभु। हरे कृष्ण। सर्वेने म्यूट કરી દઉં છું, આપ બી પોતપોતાને મ્યુટ રાખજો। ચાલો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 8, જેનું નામ છે અક્ષર બ્રહ્મયોગ। એટલે કે માં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે એવી ભગવતની પ્રાપ્તિ કેવી રીતે કરવાની। ઇવન આખી જિંદગી ભાઈ ગમે તેવી રીતે કાઢી હોય, પણ અંતકાળે પણ જો આપણે આપણું મન જાગૃત થાય અને આપણે સજાગ થઈએ અને અંતકાળે પણ ખાલી જો આપણે ભગવાન શ્રી કૃષ્ણનું અંતઃકરણથી આપણે નામ લઈએ તો પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી ગતિ પ્રાપ્ત કરી શકશે અથવા મને પ્રાપ્ત કરી શકશે। તો હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ એના માટે આપણને શું કહે છે। તો આ અધ્યાય પ્રથમ પહેલા અને બીજા શ્લોકમાં અર્જુન લગભગ 8 પ્રશ્ન પૂછે છે, એ આપણે જોઈએ। તો પહેલા શ્લોકમાં અર્જુન પૂછે છે, અર્જુને પૃચ્છા કરી, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે તથા દેવતાઓ શું છે, કૃપા કરી આ બધું મને સમજાવો। એટલે કે પહેલામાં તમે જોજો 5 પ્રશ્ન પૂછી લીધા અર્જુને। પછી બીજા શ્લોકમાં હજી બીજા 3 પ્રશ્ન પૂછે છે, હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે, એટલે 6 અને 7। પછી છેલ્લો પ્રશ્ન પૂછે છે, વળી ભક્તિમાં પરોવાયેલો મનુષ્ય અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે। હવે જેમ આપણે જોઈએ છે કે ભાઈ અર્જુનના જે પ્રશ્નો બી ઉભા થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણે કંઈક ને કંઈક કીધું હોય છે, જણાવેલું હોય છે અથવા જ્ઞાન આપ્યું હોય છે, એના સંદર્ભમાં એ પ્રશ્ન ઉભા થાય છે। તો આપ મને હવે કોઈ કહી શકશો કે આ પ્રશ્ન કેવી રીતે અર્જુનના મનમાં આવ્યા? આપણે બધા સવારે શ્લોકા પઠન કરીએ છીએ, શ્લોકા રીડિંગ કરીએ છીએ, લગભગ 8, 9, 10 જણા જોડાઈએ છીએ। તો કોઈ મને કહી શકશે કે અર્જુનના મનમાં આ પ્રશ્ન કેવી રીતે આવ્યા? કયા શ્લોકના સંદર્ભમાં આ પ્રશ્ન ઉભા થયા અર્જુનના? હરે કૃષ્ણ। ચેટ બોક્સમાં બી ટાઈપ કરી શકો છો અથવા અનમ્યુટ કરીને બી કહી શકો છો। ટાઈમ લેવો છે? પ્રભુ, યજ્ઞનું જે છેલ્લે તમે કીધું ને, એ યજ્ઞનું તો તમે મને લાગે છે કાલે કે આગલા દિવસે જ સમજાવ્યું હતું કે આપણા શરીરમાં અગ્નિ જે છે, અગ્નિનો જ્વાલા જે તે ભગવાનનો આપણે તાપ જે એ કરી રહ્યા છે ચર્મથી, આપણી સ્કિનથી। માતાજી, આપણે છે ને અર્જુનનો પ્રશ્ન જે આવ્યો ને એ ગયા અધ્યાયમાંથી જ આવ્યો છે। એટલે આપણા પરમ દિવસે મેં નહોતું કીધું, આપણે ગયા અધ્યાયમાં પણ એમાંથી 2 શ્લોક હતા, જેમાંથી એક શ્લોક આપણે છેલ્લો શ્લોક કવર બી કર્યો હતો। ટોટલ આપણે 29 અને 30મા શ્લોકમાંથી અર્જુનના પ્રશ્ન ઉભા થયા છે। 7મા અધ્યાયના છેલ્લા 2 શ્લોક વાંચજો। એ 2 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધા શબ્દો વર્ણવે છે, એના દ્વારા અર્જુનના પછી આ પ્રશ્ન ઉભા થાય છે। તો જેમ મેં તમને કીધું ને કે આપણે જેમ ભગવદ ગીતા વાંચીએ છીએ તો સૌપ્રથમ સમયે મને યાદ કરે તેને એ જ પ્રભુજી। જી હા, જી માતાજી, હા બરાબર। આપ એકવાર એક કામ કરો ને માતાજી, છેલ્લા બંને શ્લોક આપણે વાંચી જાઓ, જેથી કરીને બધાને પાછું યાદ આવી જાય। 7મા અધ્યાયના છેલ્લા 2 શ્લોક વાંચો અને સાથે અનુવાદ બી વાંચો તો બી સારું રહેશે। જરા મરણ મોક્ષાય મામશ્રિત્ય યતન્તિ યે તે બ્રહ્મ તદ્વિદ્ધુ કૃતસ્નમ આધ્યાત્મમ કર્મ ચાખિલમ સાદી ભૂતાદિ દૈવમ મામ સાદી યજ્ઞમ ચ મે વિદુઃ પ્રયાણ કાલે અપિ ચ મામ તે વિદુર્ય
વિદુર્યુક્ત ચેતસઃ. તો અનુવાદ તમે મૃત્યુ જોજો આમાં બધા મને વર્ડ યાદ આવ્યા છે. કરશે. પૂર્ણિમા માતાજી આપ મૃત્યુ, અનુવાદ બી લઈ શકો છો. હા હા, હા જે બુદ્ધિશાળી મનુષ્ય જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે, તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે, કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. 23માનું અનુવાદ. જે મનુષ્યો મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમયે પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. જય શ્રી માતાજી અને પુણે માતાજી. તો તમે જો અધિયજ્ઞ, અધિદેવ, અંતકાળે મને કેવી રીતે જાણી શકે છે, એ બધી ચીજ આવેલી છે, ભગવાન શ્રી કૃષ્ણ કીધેલું છે. એટલે એના ઉપરથી પછી અર્જુન પ્રશ્ન પૂછે છે આ 2 શ્લોકમાં, અને આ ટોટલ 8 પ્રશ્ન પૂછે છે. એટલે મેં તમને કીધું ને, આપણે ભગવદ્ ગીતા છે ને, સૌ પ્રથમ તો આપણે પોતાને અર્જુનની સ્થિતિમાં મૂકવાની છે. અને અર્જુનની સ્થિતિમાં મૂકશું તો આપણે એને બહુ સરસ રીતે સમજી શકશું અને આપણે અનુભવી શકશું. અને એના કરતા પણ વધારે છે ને, ભગવાન શ્રી કૃષ્ણ જે એક એક ચીજ આપણને એક એક શ્લોક કહે છે, ટોટલ 574 શ્લોક કહે છે. હવે તમે ચાહો ને તો 574 શ્લોકની પણ છે ને એક સરસ મજાની અલગ અલગ ચેઇન બનાવી શકો, કે કયા સંદર્ભમાં કયો શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ કીધેલો છે. કારણ કે અંદરથી તમારે છે ને ક્યુરિયોસિટી જન્મવાની છે, જેમ અર્જુનને બધી ક્યુરિયોસિટી થઈ, એને પ્રશ્ન પૂછ્યા એ રીતે. તો તમે પણ એક એક શ્લોકની એક એક ટોપિક વાઇઝ તમે ચેઇન બનાવશો ને, તો એટલું સરસ રીતે આપણે સમજાઈ જશે ને બધી ચીજ, કે આમ લાગશે કે વાહ, આટલી સરળ રીતે છે ભગવદ્ ગીતા. જે આપણે સમજીએ છીએ કે ભાઈ બધા લોકો કહે છે કે ભાઈ સમજવી બહુ અઘરી છે, ઘણા વાર વાંચો ત્યારે સમજાય. પણ એવું આપણે ઠીક છે, સાંભળેલું વાત બધી બરાબર છે, પણ આપણે પોતે જયારે આવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરશો ને, તો છે ને હોઈ શકે 2, 3, 4 વાર બી વાંચશો ને, તમે જે ચેન બનાવેલી હશે ને, પછી જસ્ટ ખાલી એક ચેન ને તમે રેફર કરશો ને, તમને બધી ચીજ છે ને આમાં ઓટોમેટિકલી તમારા અંદરથી જ બધી નીકળશે. તો આ રીતે જો આપણે સમજવાની કોશિશ કરશું ને જેટલી બને એટલી, તો આપણા માટે બી છે ને બહુ ઈઝી થઈ જશે. આ તો મેં તમને જરાક અત્યારે નાનકડી એક્સરસાઇઝ કરાવી, કે ભાઈ આ અર્જુનના જે પ્રશ્ન પૂછ્યા, પહેલા મેં તમને ઓલરેડી હિન્ટ આપેલી હતી કે અર્જુનના મનમાં જે કઈ પણ પ્રશ્ન ઉભા થાય છે, ભગવાન શ્રી કૃષ્ણે કંઈક કીધેલું છે, કંઈક સમજાવેલું છે, અથવા કોઈ ચીજ જ્ઞાન આપેલી છે, એમાંથી એનો પ્રશ્ન ઉભો થાય છે, આઈધર કન્ફ્યુઝન રૂપે, ડાઉટ રૂપે, અથવા તો ક્લેરિફિકેશન રૂપમાં. તો એ જ રીતે જો આપણે પણ આ રીતે બધી ચીજ ભગવદ્ ગીતાના બધા શ્લોકોને કરીએ, આપણા માટે છે ને બહુ સરળ થઈ જશે. અને કાલે ઉઠીને તમારે કોઈને પણ સમજાવવું હશે ને, તો તમે પણ એને સરસ રીતે સમજાવી શકશો. તો ટ્રાય કરો કે એવી રીતે. ચેઇન કીધી તે કૃષ્ણ ભગવાનના 574 જે 574 શ્લોક છે, એની ચેઇન બનાવવાની કીધી તમે? જી હા, તમે એ ચેઇન ને બનાવો તો ઓટોમેટિકલી તમારું બધું ક્લિયર થઈ જશે. કારણ કે આપણે તો એમણે જે જ્ઞાન પ્રદાન કર્યું ને, એને આપણે બસ સમજવાનું છે બસ. પછી જે આપણી અંદરના અર્જુનના જે પ્રશ્નો હતા ને, જે ટોટલ લગભગ 84 શ્લોક અર્જુન બોલે છે, એ ઓટોમેટિકલી 574 શ્લોકમાં વણાઈ જશે અંદર, આમ ગુથાઈ જશે અંદર જ. જોઈએ છે. ટ્રાય કરો એકવાર, બહુ મજા આવશે. અને આ છે ને એટલી સરસ, આજે ચટુ ટાઈપ તમને હું પઝલ આપું છું. આપણે ક્રોસવર્ડ પઝલ છે, સુડોકુ છે, એ બધું રમીએ ને, તો જસ્ટ આપણા માટે 574 શ્લોકનું સમજી લો, આ પઝલ છે અથવા સુડોકુ છે. બસ એને તમે ગોઠવો, એટલો સરસ ટાઈમ બી પાસ થશે, એટલી સરસ મજા આવશે ને, એટલો સરસ આનંદ આવશે ને. ઇવન કોઈ બી એક ટોપિકની તમે 5-5 શ્લોકની ટ્રાય કરો, 5-5 શ્લોક કરીને એડ કરતા જાઓ, પછી તમે જુઓ કેટલું સરસ થશે તમારા. હા પ્રભુજી, એકચ્યુઅલી શ્લોક ઘણા બધા છે ને, એટલે કન્ફ્યુઝન થાય ને, ભૂલી પણ જવાય કે કયો આગળ સાથે કનેક્ટેડ છે. એટલે તમે કોઈ એવો ઈઝી રસ્તો બતાવો કે એને પહેલા સ્ટાર્ટિંગ કેવી રીતે કરાય. આમાં છે ને સ્ટાર્ટિંગમાં ઈઝી તમારે જો કરવું હોય ને રસ્તો, તો સૌથી પહેલા જેમ કે તમે પહેલો શ્લોક વાંચ્યો, તો પહેલો શ્લોક તમને એમાંથી એક ટોપિક પકડો. તમને શેના ટોપિક રિલેટેડ લાગ્યો, તો તમે આગલા અહીંયા છે ને પેપરમાં સૌથી ઉપરમાં ટોપિકનું નામ લખી લ્યો. ટોપિકનું નામ લખી પછી એમાં તમે શ્લોકનું નામ લખો 1.1 એવી રીતે. પછી માની લ્યો બીજા અધ્યાયનો 12મો શ્લોક વાંચ્યો તમે, એ કયા ટોપિકના રિલેટેડ વાંચ્યો, તો કે આના રિલેટેડ. એવી રીતે સૌથી પહેલા તમે ટોપિકનું લિસ્ટ બનાવતા જાઓ ઉપરની બાજુમાં, 1, 2, 3, 4, 5, 6 કરીને. ભલે 10, 15, 20 ટોપિક તમારા હિસાબે બને. પછી ઘણી વાર એવું થશે કે તમને એમ લાગશે કે આ ટોપિક અને આ ટોપિક, આ વાળો શ્લોક છે ને આ ટોપિકમાં બી જઈ શકે છે, આ ટોપિકમાં બી જઈ શકે છે. તો તમે શું કરો, એ બંને ટોપિકને મર્જ કરી દો. મર્જ કરીને પછી પાછું એમાં શ્લોકનું લિસ્ટ બનાવો. એટલે શરૂઆત કરશો ત્યારે હોઈ શકે તમારા
50 ટોપિક બની ગયા, માની લો દાખલા તરીકે લઉં છું, કારણ કે મારા જે પ્રમાણે બન્યા છે એ પ્રમાણે, એટલે 50 ટોપિક બની ગયા. પછી આસ્તે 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 છે ને સમરાઈઝ થશે. પછી તમે જોશો ને લાસ્ટમાં જઈને તમારા 20 થી 25 ટોપિક રહેશે, અને 20-25 ટોપિકમાં તમારા 574 શ્લોક છે ને એકદમ સરસ રીતે સમાઈ જશે. બસ પછી તમારે કઈ વધારે ડિટેલ કરવાની જરૂર નહીં રહે. સરસ સરસ સમજાયું પ્રભુ. અમે વી વિલ ટ્રાય. જસ્ટ આ તમારા માટે એક્સરસાઇઝ છે, પઝલ છે, તો સુડોકુ છે એમ સમજી લ્યો બસ. વર્ષોનું કન્ફ્યુઝન દૂર થઈ ગયું પ્રભુજી. બસ બહુ ખરેખર સરસ સાચી વાત. રીતે. ભગવદ ગીતાને સમજવા માટે બહુ સરળ રસ્તો બતાવી દીધો. બતાવી એકદમ દીધો. બસ. ધન્યવાદ, સાચી વાત છે. ધન્યવાદ. કારણ કે આ એક્સરસાઇઝ છે ને મેં કરેલી છે, અને પછી હવે જયારે જેમ કે કોઈ આપણે બધા ભક્તિ પરીક્ષા એમાં જોઈન થશું ને, તો ત્યારે હું છે ને ટોપિક વાઇઝ મેં પ્રેઝન્ટેશન લેવા માંગુ છું. તો ટોપિક વાઇઝ બી બધા મેં પ્રેઝન્ટેશન હતા પીપીટી બનાવેલા છે, લગભગ 20 થી 22 પીપીટી બનેલા છે એમાં. તો એ બધા બી આપણે કવર કરશું. એમાં બી તમે જોજો બધા શ્લોક આવી જશે. પછી શેમાં પ્રભુ? આપણે ભક્તિ પરીક્ષા ક્લાસીસમાં જો બધા જોડાશું ને, આપણે જયારે બેચ કમ્પ્લીટ કરશું ત્યારે, અથવા લેવલ 2 માં જશું ત્યારે ઓટોમેટિકલી ભક્તિ પરીક્ષા બી ગ્રુપ બની જશે બધાનું. એમાં બી આપણે લઈ શકશું આપણે અલગથી. બરાબર. ઓકે, સરસ. હમણાં ભક્તિ વૃષા જે ક્લાસ ચાલે છે એમાં પાર્થ પ્રભુજી લે છે, તો એમાં આ એક જ ક્લાસ ચાલે છે કે બીજું બી છે જે તમે લો છો? ના, આપણે ભક્તિ પરીક્ષાના લગભગ 3 થી 4 ક્લાસ ચાલે છે, અલગ અલગ ટાઈમમાં અને અલગ અલગ દિવસે. એટલે મારો જે વાળો ક્લાસ છે સન્ડે સવારે 7 વાગે છે. અચ્છા પ્રભુજી, તો ભક્તિ વિક્ષા તો અમે બી ભરીએ છીએ, પણ એ તો સન્ડે 4 વાગ્યાનો છે. હા, તમે સન્ડે 4 વાગ્યાના ગ્રુપમાં હશો. એવી રીતે તમારો કેટલા 3 થી 4. વાગ્યાનો છે પ્રભુજી? મારો સન્ડે 7 વાગ્યાનો છે સવારે. સવારે 7 વાગે. એક જ હોય. તો હા, અઠવાડિયામાં એકવાર હોય છે. અચ્છા. તો તમારી આ જ લિંક પર ક્લિક કરીએ તો આવી જશે ને? હા, એમ જ આવી જશે તમારે. તો આ મને નથી કહ્યું, અમને એમ કે અમારો જ ક્લાસ ચાલે છે, એમાં ઘણા બધા જોડાય છે. ના, ભક્તિ પરીક્ષા તો છે ને એકદમ જેમ કે ને ઇન્ફોર્મલ પ્લેટફોર્મ છે. એમાં બધા ભક્તો જોડાય છે. એનો મેઇન મોટિવ એ છે કે બધા ભક્તોને આપણે આંગળી પકડીને આગળ વધારવાનો છે. કોઈ ભક્તો પાછળ ન રહેવો જોઈએ બસ. અને એમાં કઈ બી આપણે પોતાના હિસાબે કોઈ બી ચીજ આપણે શેરિંગ, ડિસ્કશન બધું લઈ શકીએ છીએ. ઇવન આપણે પાર્ટિસિપેન્ટ હોય એમાંથી બી લોકો કોઈને ક્લાસ લેવો હોય કે કઈ પ્રેઝન્ટેશન કરવું હોય તો કરી શકે છે. જેમ કે આપણે અમારી છે સીમા રાજેન્દ્ર માતાજી શ્લોક શીખવાડે છે, શું મસ્ત શ્લોક શીખવાડે છે. બરોબર. સીમા માતાજી 108 નું લીધું છે એમણે, જે મેઇન શ્લોક છે એનું. બહુ સરસ શીખવાડે છે. એ મારા ભક્તિ પરીક્ષા ગ્રુપમાં દીપ્તિ માતાજી કરીને છે, એ પણ શ્લોક શીખવાડે છે બધાને. અચ્છા, દીપ્તિ માતાજી એમાં કરાવે છે? હા, દીપ્તિ માતાજી એમાં કરાવે છે. એનીવે, ચાલો આ બધું આપણે જસ્ટ જાણકારી માટે, ક્યુરિયોસિટી માટે. આજે ઓછા શ્લોક છે ને પ્રભુજી, એટલે આજે ઓછા શ્લોક. હા, આજે અધ્યાય નાનો છે અને શ્લોક બી ઓછા છે, પણ એક બે સ્ટોરી આપણે જરાક ડિટેલમાં લેશું અમને, તો થોડું ઘણો ટાઈમ બી લાગી જશે. જાણવા મળ્યું ને અમને. હવે સન્ડે બી અમે જોડાઈ શકીશું ને સાહેબ? હા, સન્ડે બી જોડાઈ શકો છો. કદાચ આ સન્ડે હું ભક્તિ પરીક્ષાનો ક્લાસ નહીં લઉં, કારણ કે લાસ્ટ સન્ડે બી ભક્તિ પરીક્ષાનો ક્લાસ હું નતો લઈ શક્યો. એટલે મારી બદલે ગુરુનાથ ફાળકે કરીને જે છે એમણે લીધો હતો ક્લાસ, અને એમાં એકાદશીનું પ્રેઝન્ટેશન નહીં આપ્યું હતું કદાચ. આપણે ટોટલ આ ક્લાસ પતે પછી જ લેતા હશો ને? આ ક્લાસ પતે પછી તરત જ હોય છે, એટલે પછી બેક ટુ બેક ક્લાસ થઈ જાય છે ને, તો થોડોક સ્ટ્રેન પડે છે. તો ટ્રાય કરીશ કે આ સન્ડે લેવાની કોશિશ કરીશ, અને નહીં તો પછી હું ગુરુનાથ પ્રભુજીને કહી દઈશ તો એ લઈ લેશે. ઓકે પ્રભુજી, થેન્ક યુ. આવું કહો તો જાણવા મળે અમને જરા, નહીં તો અમે તો આ એક જ માં જોડાઈ ગઈએ. બરાબર, ધન્યવાદ પ્રભુજી, કારણ કે અમને ખબર નથી હોતી. એના માટે તમારો કોન્ટેક્ટ કરવો પડે કે કઈ રીતનું ક્લાસ માટેનું હોય છે? ના, એમાં તમારે જેમ કે ગ્રુપમાં બી જોડાવવું હોય તો તમે મને મેસેજ કરી શકો છો, અને એ ગ્રુપમાં હું તમને એડ કરી દઈશ. એ મેસેજ ક્યારે કરવાનો? તમે ગમે ત્યારે મેસેજ કરી શકો છો. આ ચેટમાં જ? હા, મારા નંબરમાં મને મેસેજ કરી દો, તમે મને એડ કરી દો, તો એ ગ્રુપમાં હું તમને એડ કરી દઈશ. અને ભક્તિ પરીક્ષાનું ગ્રુપ છે ને પછી ઓપન છે બધા માટે, એટલે કોઈ બી પછી એમાં મેસેજ નહીં નાખી શકે છે. બાકી આ બધા જે ભગવદ ગીતાના ક્લાસીસના બધા જે ગ્રુપ છે એમાં ખાલી એડમિન લોકો જ મેસેજ નાખી શકે છે. હા, તો અત્યારે વોટ્સએપ નું ગ્રુપ છે, એમાં તમે છો કે તમે પ્રભુજી? હા, આમાં છું હું તમારે. આમાં તો એડમિન તરીકે છું, અને તેજસ પ્રભુજી બી છે એડમિન તરીકે. તો તમને તમારો નંબર ની મોકલાવી દો, ઈ વાળા ભક્તિ પરીક્ષામાં ગ્રુપમાં તમને એડ કરી દઈશું. હા, શ્યોર.
ચોક્કસ પ્રભુજી. હા હા. Thank you. ચલો પ્રભુજી શરૂ કરીએ હવે. હા પ્રભુજી ચાલો મને પણ લિંક સરસ. મોકલાવજો ના બહુ તમારા સારી અમને ઇન્ફોર્મેશન મળી ને તો ખબર જ નહોતી મને એમ કે આ એક જ ચાલે છે અમારે. હા ના મને પણ ના એમ જ ભક્તિ હતું. વૃક્ષા શરૂઆત પહેલો ભક્તિ વૃક્ષા શરૂ થયો હતો મારાથી, પછી તો ધર્મેશ પ્રભુજી, દિશા માતા, એમ ઘણા બધા હવે 4-5 થઈ ગયા છે. જિગ્નેશ પ્રભુજી બી લે છે એવી રીતે. પ્રભુજી એકચ્યુઅલી તમે જે સમજાવો છો ને એ અમારા દિમાગમાં બહુ સારી રીતે જાય છે, એટલે તમારા સાથેથી શીખવાનું અમને મજા આવે છે, ધન્યવાદ આનંદ આવે છે. માતાજી. એટલે માતાજી એવું છે કે આપણે જો આવું ચર્ચા થોડી કરી તો આપણે એને થોડું નવું, એટલે હા એવું જ. જાણવા મળ્યું તો જ આપણે કરી શકીશું ને. અને હા. ચર્ચા કરીએ છે ને પ્રભુજી જે આ તમે આખી 574 ની જે લિંક આખી કીધી ને ચેનલ બનાવવાની, ડિસ્કસ કરીએ તો કંઈક જાણવા મળે છે. હા એ છે. આમાં તો સાચે બહુ મજા આવે છે. મને પોતાને એટલી મજા આવી હતી ને 574 શ્લોકની ચેઇન બનાવવાની, બહુ સરસ મજા આવી હતી. ઓકે ચાલો શરૂ કરીએ હવે આપણે, હરે વધારે હરે ટાઈમ કૃષ્ણ, નહીં. હરે કૃષ્ણ. ઓકે, તો આ પ્રમાણે અર્જુન આપણે 7મા અધ્યાયના છેલ્લા 2 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધા શબ્દો વર્ણવે છે. અધિયજ્ઞ, અધિદેવ, કેવી રીતે મને મૃત્યુ સમય જાણી શકાય. એટલે પછી અર્જુન આ બધા પ્રશ્ન પૂછે છે અને 2 શ્લોકમાં ટોટલ 8 પ્રશ્ન પૂછી લે છે અર્જુન. હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ એના જવાબ શું આપે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ પણ આસ્તે આસ્તે કરીને જવાબ આપે છે. 2 શ્લોકોમાં જોઈએ આપણે કે 3જા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. આપણે બધા ભગવાન શ્રી કૃષ્ણના એકવાર જવાબ જોઈ લઈએ, પછી એક આપણે ટેબ્યુલર ફોર્મ બી બનાવેલું છે, એ સ્લાઇડમાં બી આપણે સંક્ષેપમાં જોઈ લઈશું કે જે અર્જુનના એક બાજુ પ્રશ્ન હતા અને ભગવાન શ્રી કૃષ્ણના જવાબો શું હતા. એ પ્રમાણે કે અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે, એટલે જેને આપણે આત્મા તરીકે જાણીએ છીએ, અને તેના નિત્ય સ્વભાવને અધ્યાત્મ, એટલે કે આત્માનો નિત્ય સ્વભાવ છે અધ્યાત્મ, ભગવાનની પ્રાપ્તિ અથવા આત્મ કહેવાય છે. પછી જીવોના ભૌતિક શરીરને સંબંધિત ગતિવિધિ કર્મ કહેવાય છે. હજી ભગવાન શ્રી કૃષ્ણ આગળ ચાલે છે અને 4થા શ્લોકમાં બાકીના સવાલના જવાબ આપે છે. એ દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ અધિભૂત ભૌતિક અભિવ્યક્તિ કહેવાય છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એક ખાસિયત આપણને વર્ણવે છે ભૌતિક પ્રકૃતિની, કે ભાઈ શું નિરંતર પરિવર્તનશીલ, એટલે આપણી સામે આ જે ભૌતિક પ્રકૃતિ જે છે ને એ કન્ટિન્યુઅસ ચેન્જ રહે છે. એટલે આપણે ઘણીવાર હોઈએ છીએ ને કે ભાઈ સમય આવે છે ને એ વયો જાય છે. કોઈ દી સમય છે ને પરમાનન્ટ સ્થાયી નથી. સારો સમય છે, પાછો એ સમય બી બદલાશે. ક્યારેક આપણને અનુકૂળ સમય નથી, આપણા હિસાબે કોઈ ડિફિકલ્ટી અથવા તકલીફ વાળો સમય છે આપણા હિસાબે, તો એ પણ બદલાશે. એટલે કે એવી રીતે કન્ટિન્યુઅસ પરિવર્તનશીલ છે, તો બધા સમય બી એ પ્રમાણે ચેન્જ થતો જ રહેશે. એ રીતે આપણે સમજવાનું છે. પછી સૂર્ય તથા ચંદ્ર જેવા સમસ્ત દેવોને જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદેવ કહેવાય છે. અધિદેવ એટલે કે દેવોથી બી ઉપર, દેવોથી બી અધિક, એટલે કે દેવતાઓના બી દેવતા, એટલે કે આપણે અધિદેવ તરીકે છે. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત પરમેશ્વર અધિયજ્ઞ, એટલે કે યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. એટલે કે આપણે જાણી ગયા છીએ કે યજ્ઞ એટલે કે અધિયજ્ઞનો પણ સ્વામી કોણ છે, તો કે ભાઈ આત્મા જ છે, પરમાત્મા છે, જેનો આપણા હૃદયમાં વાસ છે. હવે છેલ્લા પ્રશ્નનો ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે, જે આપણા માટે બહુ જ અગત્યનો છે અને જેના ઉપર આખો આ અધ્યાય છે એ નિર્ધારિત છે. જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે, તે તરત મારી પ્રકૃતિને પામે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને એક બહુ જ સરસ ચીજ આપણા માટે કહી દે છે કે જે મનુષ્ય કેવળ મૃત્યુ સમયે ખાલી ફક્ત અને ફક્ત જો મારું સ્મરણ કરતો હોય અને એના મનમાં બીજું કોઈ ચીજ ન હોય, એટલે કે અંતકરણ રૂપે જો મારી એ સ્મરણ કરતો હોય, તો તે તરત મારી પ્રકૃતિને પામે છે, એટલે કે ભગવાનને આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. એમાં લેશ માત્ર સંદેહ નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કે છે એમાં એક કશું ભરનો બી ડાઉટ નથી અથવા કન્ફ્યુઝન નથી, કારણ કે એમણે પોતે રાઇટિંગમાં કહી દીધું કે ભાઈ મરતી સમયે પણ હા કન્ડિશન એક જ છે, ફક્ત મારું મારું અને મારું, એટલે કેવળ મારું સ્મરણ કરતો હોય. એમની કે મરતી વખતે અરે ભાઈ મેં ઓલી વિલ બનાવી ને એમાં ચેન્જ કરવું છે, ઓલાને મેં આટલો આપ્યા હતા ને એ નથી આપવું, લાવતો બી ઓલા એડવોકેટને બોલાવતો, ઓલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટને બોલાવતો, મારે વિલ ચેન્જ કરવી છે, આમ કરવું છે, તેમ કરવું છે, ઓલાની યાર આમ થઈ ગયું, આની યાર આમ થઈ ગયું. અથવા તો કોઈ ઈચ્છા બી ન રહી જવી જોઈએ કે ભાઈ મરતી વખતે અરે આખી જિંદગી મારે તો જવાનું જ નહીં, ઓલાને તો મળી જ ન શેકો, આ ચીજ તો મને મળી જ નહીં. એટલે કે એવી કોઈ ઈચ્છા બી આપણા મનમાં ન રહેવી જોઈએ. જે પૂર્ણિમા આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન? પ્રભુજી હું એમ કહેવા માંગુ છું કે તમે હમણાં જે કહ્યું કે મૃત્યુ સમયે ખાલી કેવળ ને કેવળ ભગવાનનું નામ સ્મરણ કરવાનું,
પણ આપણું જે ભૌતિક શરીર જે છે, મૃત્યુ સમયે આપણે ખાટલામાં હોઈએ છીએ, જે શરીર પર આપણો કંટ્રોલ નથી હોતો, ના મન પર આપણો કંટ્રોલ હોય છે. તે સમયે ભગવાનનું નામ સ્મરણ કરવાનું આપણને યાદ બી નથી આવતું, કે આપણે બીજું બધું, જેમ તમે હમણાં કીધું કે વકીલનું કે વિલનું કે પ્રોપર્ટીનું કે છોકરા સંતાનનું, એ બધામાં આપણું મન ભટકતું રહે છે. અને આપણા મનને ભગવાનનું નામ સ્મરણ કરવા માટે આપણે ભગવાનના નામનું આદત પાડવી પડશે બોલવાની, કે તે સમયે આપણા મોઢામાંથી પણ ભગવાનનું નામ જ નીકળી જાય, ત્યારે એ સ્મરણ રહે. એના માટે કે આપણે ભક્તિ આગળથી કરીએ ને આખી જિંદગી આમ તેમ કરીને કાઢી નાખીએ અને ખાલી મરવાના સમયે ભગવાનને સ્મરણ કરીએ, પણ ટેવ હશે તો બોલીશું ને, ભગવાનનું નામ પહેલેથી જ જપન કરવું પડશે, તો જ આદત પડશે. જી માતાજી, આપનો પ્રશ્ન બરોબર છે અને એ જ આપણે ચીજ લેવાની છે આમાં, કે ફક્ત મરતી વખતે બી આપણે કેવળ ભગવાનનું સ્મરણ કેવી રીતે કરી શકીએ. ભગવાન શ્રી કૃષ્ણ બી પોતે આપણને કહેશે ને, આપણે પણ એ ચીજ લેશું અને એક સ્ટોરી દ્વારા બી આપણે સરસ રીતે એમાં કવર કરશું. તો ડેફિનેટલી જો આ બની રહેતા હો તો બની રહી શકો છો સાથે, અથવા જો આપને કંઈક આપણે કીધું કે મારે એક્ટિવિટી વિશે જવું હોય છે તમારે છોકરાને મૂકવા, તો આપના સમય ના, પ્રમાણે જેમ એકચ્યુઅલી સગવડ થાય. હવે સ્કૂલો તો બધી ઓફલાઈન જ થઈ ગઈ છે, ઓનલાઈન જ થઈ તો ગઈ છે, એટલે વાંધો ઓકે, નહીં. તો પ્લીઝ જોડાયેલા રહ્યો, આપનો સવાલનો જવાબ આપણે તરત મળી જશે હમણાં જ. મળી જશે. હા, હા. શોભના માતાજી, આપનો બી હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન કે છેલ્લે લેશું આપણે પ્રશ્ન? તૂટી જાય છે પછી વચ્ચે. હા, એ તો પ્રભુજી છેલ્લે જ લો ને ક્વેશ્ચન. છેલ્લે જ લેશું. ઓકે, ચાલો. તો શોભના માતાજી, પ્લીઝ આપનો હેન્ડ જરા લોઅર કરી દેજો. ઓકે, ચાલો, ધન્યવાદ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ, જો મરતી સમયે પણ કેવળ મારું મારું અને જો મરણ સ્મરણ કરે તો ડેફિનેટલી એ પણ મારી પ્રકૃતિને પામે છે, અને મેં કોઈ ચીજનો તસુભરનો બી ડાઉટ અથવા કન્ફ્યુઝન છે નહીં. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. હવે ડેફિનેટલી આપણને મરતી વેળા ખાલી ભગવાન શ્રી કૃષ્ણનું નામ જ કેવી રીતે યાદ આવે? આપણે શું છે, સૌપ્રથમ તો આપણે આખી આપણી જિંદગી જો ભગવાન શ્રી કૃષ્ણની રીતે નામ લીધું હોય, સ્મરણ કર્યું હોય, તો એક પેલો ઓપ્શન તો એ છે. બીજો ઓપ્શન એ છે કે ભાઈ ચાલો એ ચીજ નો થઈ, જે ઘણા લોકોની નથી થઈ ઓલરેડી. ઘણા વર્ષો ઓલરેડી આપણી જિંદગીના વયા ગયા છે, પણ જેમ કે જાયગા ત્યારથી સવાર, અને જ્યારથી જો આપણે એ ચીજ સમજી લઈએ અને હવે આજથી અથવા આ ઘડીથી અથવા અત્યારથી આપણે જો નિયમ બનાવી લઈએ કે કન્ટિન્યુઅસ માલે નિરંતર ભગવાન શ્રી કૃષ્ણનું નામ લેવું છે, તો એ રીતે બી આપણે અંત સમયમાં બી આપણને ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ થઈ શકે છે. આ બે સોલ્યુશન તરીકે છે. હવે અહીંયા જે પિક્ચર આપેલો છે, આપણે એને બી સમજી લઈએ. ભીષ્મ પિતામહ જયારે બાણશૈયા ઉપર સૂતા હતા, અને પછી જયારે યુદ્ધ ને બધું પૂરું થઈ જાય છે અને યુધિષ્ઠિરને સરસ મજાનું જ્ઞાન આપે છે કે ભાઈ કેવી રીતે રાજપાટ ને બધું ચલાવવું, ત્યારે દેહ છોડવાના હતા. ત્યારે આપણે આપણા ભાગવતમાં છે ને 3 ટાઈપની સ્તુતિ છે. એક બ્રહ્માજીની સ્તુતિ છે, એક કુંતી માતાની સ્તુતિ છે, અને એક આપણે ભીષ્મ પિતામહની સ્તુતિ છે. તો અહીંયા ભીષ્મ પિતામહ છે ને સરસ મજાની સ્તુતિ કરે છે, અને ભગવાન શ્રી કૃષ્ણ છે ને એમની સામે આવીને ઉભા રહે છે, અને એ સ્તુતિ દ્વારા એ ખાલી ભગવાનનું સ્મરણ કરે છે, ભગવાનને થેન્ક્સ કહે છે. પોતાની આખી જીવનનું જે સરવૈયું હતું ને, એ ભગવાન શ્રી કૃષ્ણને સ્તુતિ દ્વારા અને ભગવાન શ્રી કૃષ્ણના જે એનો જે પ્રભાવ જે છે એ પોતે ગાય છે. આ રીતે ભીષ્મ પિતામહ ભગવાનનું યાદ કરતા કરતા, સ્મરણ કરતા કરતા પોતાનો દેહ છોડે છે. તો હવે અહીંયા જેમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અંત કાળે જો કેવળ મારું મારું સ્મરણ કરતા હોય તે મને પ્રાપ્ત કરે છે. તો એ મને એક આપણે મહાન આત્મા હતા ભીષ્મ પિતામહ, જે ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરીને એમની સ્તુતિ કરીને પોતાનો દેહ છોડે છે અને એમને ભગવત પ્રાપ્તિ થાય છે. હવે આપણે પ્રેક્ટિકલ લાઈફમાં જોઈએ તો એવો દાખલો એક આપણી સામે બી એક છે, જેમ કે મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધીને જયારે નાથુરામ ગોડસે ગોળી મારી, ત્યારે એમના મનમાંથી અથવા એમના મુખમાંથી કયા શબ્દો નીકળાતા? હે રામ. બીજા કોઈ શબ્દ તો ન નીકળ્યા ને. ત્યારે તો એમણે એના શબ્દો એવા કોઈ નહોતા નીકળ્યા કે ભાઈ ઓલો ઇન્ડિયા પાકિસ્તાન આમ થયું છે, ટ્રાન્સફર ઓફ પોપ્યુલેશન આમ થશે, ઓલું આમ થશે, સરદાર પટેલને બનાવવું કે જવાહરલાલ નહેરુને બનાવવું, એવી બધી કોઈ ચીજ તો નહોતી. ભલે પોતે પોલિટિક્સમાં ઇન્વોલ્વ હતા અને રાજનીતિમાં બી ઇન્વોલ્વ હતા, અને બધું એના કારણે બધું આપણને ઇન્ડિયામાં આપણને આઝાદી આપવામાં ઘણો બધો એનો હાથ હતો. અને એ ટાઈમમાં તો ઇન્ડિયા પાકિસ્તાનનું ઘણું બધું આવું બધું ચાલતું હતું, ટ્રાન્સફર ઓફ પોપ્યુલેશન, ડિવિઝન ને આ ને તેને બધું. તો એ ટાઈમમાં તો એના મનમાં એવા બધા કોઈ વિચાર ન આવ્યા. કેમ? એને ગોળી વાગી ને એના મનમાંથી આપણે હે રામ જ નીકળું.
કારણ કે શું છે, આ બધી ચીજ આપણે અનાયાસે ઓટોમેટિકલી થતી હોય આપણા જીવનમાં, ત્યારે જઈને આ ચીજ પ્રેક્ટિકલી પોસિબલ છે. નહીં તો જેમ પૂર્ણિમા માતાજીએ કીધું કે આપણા માટે પ્રેક્ટિકલ પોસિબલ છે નહીં. ડેફિનેટલી આપણે જયારે મરીએ ત્યારે આપણને કાં તો એડવોકેટ યાદ આવે, કાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ યાદ આવે, કાં આપણી કોઈ અધૂરી ઈચ્છા હોય એ આપણને યાદ આવે. બાકી ભગવાનનું સ્મરણ ત્યારે આપણને યાદ આવતું નથી. પણ જો ભગવાનનું સ્મરણ યાદ આવી જાય તો આપણો ઉદ્ધાર થઈ જાય, મોક્ષ થઈ જાય. હવે એના માટે પણ આપણે જે અર્જુનના પ્રશ્ન હતા એ આપણે એક સ્લાઇડ રૂપે, સમરી રૂપે જોઈ લઈએ. જેના 8 પ્રશ્ન હતા એ ભગવાન શ્રી કૃષ્ણે શું જવાબ આપ્યા કે ભાઈ બ્રહ્મ શું છે, તો કે ભાઈ જીવ અવિનાશી એટલે કે આત્મા છે. આપણી અંદર જે આત્માનો વાસ છે એ બ્રહ્મ છે. અધ્યાત્મ એટલે કે એ જીવનો સ્વભાવ છે. આપણી આત્માનો સ્વભાવ શું છે, તો કે અધ્યાત્મ છે. એને ખાલી એમાં જ ઇન્ટરેસ્ટ છે અને બાકી કોઈ ચીજમાં ઇન્ટરેસ્ટ છે નહીં. પછી આપણે કર્મ એટલે કે આપણે જે એક્ટિવિટીઝ ને બધામાં જેમાં ઇન્વોલ્વ હોય છે, તો એ કર્મ શું છે, આપણું જેવું ભૌતિક શરીરની સાથે કોન્ટેક્ટમાં આવે છે, ત્રિગુણી માયાના કોન્ટેક્ટમાં આવે છે અને એના પ્રભાવ હેઠળ જે આપણે ડે ટુ ડે એક્ટિવિટીઝ બધી કરીએ છીએ એ આપણું કર્મ છે અથવા એક્શન છે. પછી અધિભૂતા એટલે કે આ ભૌતિક પ્રકૃતિ, જે આપણી સામે એન્વાયરમેન્ટ, નેચર ની બધું દેખાય છે એ આપણે અધિભૂતા તરીકે કહેવાય છે. અને અધિદેવા એટલે કે બધા દેવોના દેવતા અને જે બધા જીવો બી એના કંટ્રોલમાં છે એ આપણે કોણ, તો કે વિશ્વરૂપ જેવા બધા દેવતા એટલે કે પરમાત્મા. પછી અધિયજ્ઞ, અધિયજ્ઞ એટલે કે આપણે જે યજ્ઞ ને બધું કરીએ છીએ એના પણ સ્વામી કોણ છે, તો કે પરમાત્મા જેના સ્વામી છે. પછી અધિયજ્ઞ તરીકે ક્યાં રહે છે, અધિયજ્ઞ ક્યાં રહે છે, તો કે ભાઈ આપણા હૃદયમાં પરમાત્માના અંશ રૂપે આત્મા તરીકે આપણા હૃદયમાં રહે છે, એટલે કે ચેતના કોન્શિયસનેસના રૂપમાં છે, જેનાથી આપણે જીવિત છીએ. અને લાસ્ટ પ્રશ્ન જે આપણને બહુ ઇમ્પોર્ટન્ટ છે કે મૃત્યુ સમયે કેવી રીતે કૃષ્ણને યાદ કરવું, તો ડેફિનેટલી આપણે એનું સોલ્યુશન છે કે ભાઈ આજીવન યાદ રાખવાનો પ્રયાસ કરવાનો. એટલે કે જાયગા ત્યારથી સવાર અને આ ઘડીથી, આ અત્યારથી આપણે નિર્ણય કરી લઈએ કે મારા એક એક શ્વાસમાં ભગવાન શ્રી કૃષ્ણનું નામ હોવું જોઈએ. તો જ આપણે અંતકાળે આપણે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરી શકીએ છીએ. બાકી નહીં તો એ પોસિબલ નથી. હવે આપણે જોઈએ કે ભાઈ આ બધી ચીજ આપણે 8 પ્રશ્નોના જવાબ તો જાણી લીધા. પ્રેક્ટિકલ ચીજ શું છે, જેમ પૂર્ણિમા માતાજીએ પૂછ્યું, પ્રેક્ટિકલ ચીજ આ જ છે હંમેશા. હવે એના સંદર્ભમાં એક આપણે મહાભારતમાંથી એક આપણે ઇવેન્ટ લેવામાં આવેલી છે. એક યક્ષ જે આપણે યમરાજના પુત્ર હતા, એ લોકો પાંડવ લોકો જયારે વનવાસ ગયા હતા ત્યારે એ લોકોને પાણીની તરસ લાગી એટલે પાસે એક તળાવ હતું જ્યાં એ લોકો પોતાની તરસ छिपाવવા માટે પાણી પીવા જાય છે. તો પાણી પીવા જાય છે ત્યાં યક્ષ બધાને એક પ્રશ્ન પૂછે છે અને કહે છે કે ભાઈ તમે મારા પ્રશ્નનો જવાબ આપો, પછી હું તમને પાણી પીવા દઈશ, અને જો તમે જવાબ નહીં આપો તો પછી હું તમને મૂર્છિત કરી દઈશ. એવી રીતે તો આ લોકો શું છે, પાંડવ લોકો ત્યારે એની કેર નથી કરતા અને કે મારે એવું કઈ જરૂરી નથી એના સવાલનો જવાબ આપવો, હું તો મારી પાણીની તરસ छिपाવવા આવ્યો છું, તળાવમાંથી પાણી લઈશ અને પછી હું વયો જઈશ. એવી તેમ કરીને એક એક કરીને નકુલ, સહદેવ, ભીમ, અર્જુન બધા આવે છે અને બધાને યક્ષ પહેલા એ જ કન્ડિશન કહે છે અને 4 જણા એને ઇગ્નોર કરે છે અને 4 જણા અહીંયા મૂર્છિત પડેલા છે, જેમ આપણે પિક્ચરમાં તમે જોઈ શકો છો અહીંયા. પછી આવે છે ધર્મરાજા યુધિષ્ઠિર. તો ધર્મરાજા યુધિષ્ઠિર તો બહુ વિવેકી હતા અને એ પ્રમાણે યક્ષને પણ એ જ પ્રશ્ન પૂછે છે કે પેલા તારે મારો પ્રશ્નનો જવાબ આપવો પડશે, પછી હું તને પાણી લેવા દઈશ, અને જો તું મારો સાચો જવાબ આપી દઈશ તો ચાર ભાઈઓ જે મૂર્છિત પડેલા છે એને પણ હું સભાન કરી દઈશ. યુધિષ્ઠિર બહુ વિવેકથી નમ્રતાથી જવાબ આપે છે કે ભાઈ ઠીક છે, હું પૂરેપૂરી કોશિશ કરીશ, આપ સવાલ પૂછો, હું આપનો જવાબ આપવાની કોશિશ કરીશ. તો એ પ્રમાણે યક્ષ એને પ્રશ્ન પૂછે છે કે ભાઈ આ દુનિયાનું સૌથી મોટામાં મોટું અચરજ એટલે કે એસ્ટોનિશમેન્ટ એટલે કે સરપ્રાઈઝ એ શું છે? તો યુધિષ્ઠિર બહુ સરસ મજાનો જવાબ આપે છે. આપણે જવાબ જોઈએ કે ભાઈ હજારો અને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે, પરંતુ એક મૂર્ખ વ્યક્તિ તેમ છતાં પોતાને મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર નથી. આ દુનિયાની સૌથી મોટી અદ્ભુત વસ્તુ છે અથવા અચરજ પામવા વાળી વસ્તુ છે. હવે અહીંયા જે યુધિષ્ઠિરે જવાબ આપ્યો એ આપણે કોમન રીતે જાણીએ છીએ, તેમ છતાં બી એના જવાબને આપણે થોડુંક સરસ રીતે સમજી લઈએ કે ભાઈ હજારો અને હજારો જીવ એટલે કે બધા જેટલા જીવો છે, 84 લાખના જીવો, બધા દરેક ક્ષણે એટલે કે એક એક ક્ષણ એટલે કે સેકન્ડ થી પણ નાની હોય ને એને ક્ષણ કહેવાય. ઇંગ્લિશમાં એને કહેવાય મોમેન્ટ, અને મોમેન્ટ સેકન્ડ નો પાર્ટ આપણે મોમેન્ટ તરીકે કહી શકીએ એટલે કે ક્ષણ. મૃત્યુને મળતા હોય એટલે કે એક એક ક્ષણમાં સેકન્ડના બી કેટલાકમાં ભાગમાં હજારો ને હજારો મૃત્યુ પામતા હોય છે. એટલે કે એવું છે ને કે ભાઈ આપણે જેવું આ દુનિયામાં આવ્યા ને એક કન્ટિન્યુઅસ લાઈન લાગેલી છે. માની લો આ આપણે સ્વર્ગ લોક કે નરક લોક કે આપણા મૃત્યુના દ્વાર છે
હવે જેવા આપણે આ પ્રકૃતિમાં આવ્યા અને અહીંયાથી સમજો એક આખી લાઈન શરૂ થાય છે બધાની જીવોની, આમાં ગેટમાં એન્ટ્રી થવા માટે, જેમ આપણે કન્ટિન્યુઅસ મોટો ક્યુ હોય ને કોઈ સિનેમા હોલ કે સેમાં આપણે એન્ટ્રી લેવા માટે, એક આમાં કન્ટિન્યુઅસલી લાઈન લાગી જ ગઈ છે. જેવો આપણે જન્મ લીધો આપણો નંબર તરત ને તરત એ લાઈનમાં લાગી જ જાય છે. હવે એ લાઈનમાં છે ને કોઈ એકબીજાને આગળ પાછળ બી નથી કરી શકતું અને કોઈ એકબીજાને આપણને ઉપર નીચે બી ક્યાંય કરી નથી શકતું કે ભાઈ પેલા મારે જવું છે તો એના નંબર લાગી જશે, ઓલો કે છે મારે હમણાં નથી જવું હું પાછળ વયો જઈશ, એવું બી ક્યાંય ચાલતું નથી. ઓટોમેટિકલી લાઈન છે ને કન્ટિન્યુઅસ આપણે મૃત્યુની ચાલતી જ હોય છે, ચાલતી જ હોય છે, ચાલતી જ હોય છે, ચાલતી જ હોય છે. એને કોઈ સ્ટોપ નથી કરી શકતું. એટલા માટે અહીંયા કહે છે કે હજારો ને હજારો જીવ દરેક ક્ષણે મૃત્યુ મળતા હોય છે, મૃત્યુને મળતા હોય છે. એટલે કે જેવો જન્મ લીધો એ આપણી લાઈનમાં ઉભા રહી, આપણને ખબર નથી એ લાઈનમાં આપણો નંબર કેટલામો છે. એ કોઈનો હોઈ શકે 70, 80, 90 વર્ષે હોય, કોઈનો હોઈ શકે 20, 25 વર્ષે બી નંબર હોય, કઈ બી હોય, વોટ એવર ઇટ ઇઝ, નોબડી નોઝ. પરંતુ એક મૂર્ખ વ્યક્તિ તેમ છતાં પોતાના મૃત્યુહીનને માને છે કે પોતે મૃત્યુ માટે તૈયાર નથી. એટલે કે આપણે જે મનુષ્ય જે છે ને મૂર્ખામાં મૂર્ખા માણસ છીએ. આપણે હંમેશા મૃત્યુ માટે તૈયાર નથી હોતા. હંમેશા આપણે ગમે તેટલા વર્ષો થયા હોય, હજી તો ટાઈમ છે ને, હજી તો હું ક્યાં આટલા વર્ષનો થયો છે, હજી ક્યાં મારે ભગવાનની ભક્તિ કરવાનો ટાઈમ આવ્યો છે, હજી તો એ કરશું ને આરામથી, હજી તો મારે આ બાકી છે, હજી તો દીકરાને પરણાવવાનો બાકી છે, દીકરીને વરાવવાની બાકી છે, એના પૌત્ર મારે જોવા છે, એ લોકોને લાઈને લગાડવા છે, એનું આમ કરવું છે, હજી તો મારે 50 વર્ષ થશે, 60 વર્ષ થશે, 70 વર્ષ થશે, તો છેલ્લાના 10, 15, 20 વર્ષ હું ભગવાનની ભક્તિ કરીશ અથવા ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરીશ. એટલે આવી રીતે આપણે આપણા મૃત્યુને છે ને હંમેશા પાછળ ઠેલતા જઈએ છીએ અથવા તો આપણે એવોઇડ કરતા જઈએ છીએ, કારણ કે આપણે એક કોમન મેન્ટાલિટી બની ગઈ છે માણસની કે ભાઈ આપણે શું છે જીના હે બરસો એમ માનીને ચાલીએ છીએ. પણ આપણે એમ નથી સમજતા કે ભાઈ મૃત્યુ તો ગમે તે ત્યાંથી આવી શકે છે, એના હજારો ને લાખો દરવાજા છે. એવું નથી કે કોઈ એક પર્ટિક્યુલરલી દરવાજાથી આવવાનો છે અથવા એક પર્ટિક્યુલર મોમેન્ટે આવવાનો છે, ગમે તે ક્ષણે આવીને આપણી સામે આવીને ઉભો રહી જવાનો છે. કોને ખબર છે હું આ ક્લાસ લેતા લેતા મને એટેક આવીને હું અત્યારે ઢળી પડ્યો લેપટોપ ઉપર જ, તો પછી કઈ બી થવાનું છે, વોટ એવર ઇટ ઇઝ. પણ આપણે શું છે હંમેશા રેડી રહેવાનું છે. જ્યારે બી હોય આવ ને ભાઈ હું તારી જ રાહ જોઈને બેઠો છું, લાવ અત્યારે ને અત્યારે હું બધો રેડી છું. એટલે કે આપણે કેમ પોતાની જે મૂર્ખતા જે છે ને આ રીતે આપણે ખેલતા હોઈએ છીએ કે પોતાના મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર નથી. અને આ સૌથી મોટામાં મોટું અચરજ અથવા એસ્ટોનિશિંગ મોમેન્ટ, સરપ્રાઇઝિંગ આપણે મનુષ્ય માટે કહેવાય છે. તો હવે આના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ પછી શું જવાબ આપે છે એ જોઈએ. હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પહેલા તો કહી દીધું કે ભાઈ જો મૃત્યુ સમય પણ તું મને યાદ કરીશ ને તો મને પ્રાપ્ત કરીશ. પણ હવે બીજી બાજુ બી સમજાવે છે, દરેકે દરેક ચીજને બીજી બાજુ સમજાવેલે છે. એટલે કે આ પ્રેક્ટિકલ ચીજ છે. પ્રેક્ટિકલી શું થાય છે તો કે જે પ્રમાણે માણસ પોતાના મૃત્યુને ઠેલતો જ જાય છે એ પ્રમાણે સમજતું નથી અને એ શું કરે છે અલગ અલગ ભાવો ને બધા એના મનમાં આવે છે. તો એના સંદર્ભમાં એક આપણે આ ભરત રાજાની સ્ટોરી છે, આપણે એ લઈ લઈએ કે મૃત્યુ સમયે એના મનમાં શું ભાવ આવ્યો કે જેથી કરીને આગલા જન્મમાં એટલે કે પછીના જન્મમાં એ શરીર એને મળે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. તો આપણે ભરત રાજા હતા. ભરત રાજા બહુ મોટા રાજા હતા જેના ઉપરથી આપણે ઇન્ડિયાનું નામ ભરત રાખવામાં આવેલું છે. અને એક સમય આવ્યો જેમાં આપણે બધા વિચારીએ છીએ કે એક સમય આવશે ત્યારે પછી જેનું ભગવાનની પ્રાપ્તિ માટે કોશિશ કરીશ. તો આ પણ એક સમય આવ્યો, પોતાનું રાજપાટ બધું દીકરાને સોંપીને પોતે જંગલમાં વહી જાય છે કોઈને કીધા વગર. કારણ કે કહીને જાતો કોઈને જવા નહોતું, કારણ કે પ્રજાની બધી બહુ સુખી ને બધી હતી અને બહુ સરસ રીતે પોતાનો વહીવટ કરતા હતા. એટલે કે કીધા વગર પછી નીકળી જાય છે, જંગલમાં જઈને ભગવાનની સ્તુતિ કરે છે, યજ્ઞ કરે છે, તમે જોવો છો, પ્રાર્થના કરે છે, બધું કરે છે અને મંત્રો ઉચ્ચાર કરીને બધું ભગવાનની પ્રાપ્તિ કરવાની કોશિશ કરે છે. હવે એમાં એક દિવસ થાય છે શું, યજ્ઞ કરતા હોય છે ત્યારે કે ભાઈ એની સામે તમે જોજો અહીંયા ઝરણું જાય છે. હવે એક હિરણ ત્યાંથી ભાગતું ભાગતું આવે છે અને એ જોવે છે કે એ હિરણ એની પાછળ શું કામે ભાગે છે તો કે એની પાછળ એક હિંસક પ્રાણી બીજું પડેલું છે જે એનો શિકાર કરવા માંગતો હતો. તો એ આખું જ દ્રશ્ય જોવે છે અને દ્રશ્ય બધું આખું ક્ષણિક ભરમાં આખું થઈ જાય છે. કેવી રીતે થાય છે તો તમે ઝરણામાં જોઈ શકશો તો આજુબાજુ તમારે સામે બે ઓલા ઘાસ છે ને વચ્ચેથી ઝરણું જાય છે. તો આ જે હિરણ પોતાનો જાન બચાવવા માટે અહીંયાથી લઈને અહીંયા કૂદકો મારે છે. તો કૂદકો તો મારી લે છે પણ એ હિરણ ત્યારે પ્રેગ્નેન્ટ હતું, એટલે કે એના ગર્ભમાં એક બચ્ચું પડતું હતું.
હવે ઈ જેમ જયારે કે ડરમાં અને ભાગે છે આટલું જોર જોરથી, ત્યારે આપણે ઘણીવાર શું છે મિસકેરેજ ને ટાઈપનું એવું થઈ જાય, તો એનું બચ્ચું જે છે એ ઝરણામાં પડી જાય છે, હિરણ આગળ નીકળી જાય છે, અને ઈ પણ ઘણું બધું ડરેલું હતું, એના મનમાં ડર હતો, અને ઘણું બધું ઘાયલ બી થઈ ગયું હતું, કારણ કે મિસકેરેજ થયું હતું એટલે ઘણું બધું એવું લોહીને બધું નીકળવું હોય, અને પ્લસ એને મોટો ભય હતો એનાથી, અને એ થોડુંક આગળ જઈને પછી મૃત્યુ પામે છે. અને અહીંયા ભરત રાજા બધું ક્ષણિક ભરમાં થઈ જાય છે, એટલે પછી શું જો કરે છે, એ ઝરણામાંથી એ બચ્ચાને પોતે ઉપાડે છે, અને એ બચ્ચાની દેખભાળ, સાર સંભાળ ને બધું સરસ રીતે લાગે છે. હવે એનામાં થાય છે શું ભૂલ, એનામાં એનો જીવ લાગી જાય છે. પોતે બધું છોડી કરીને આવ્યા હતા, પણ જેમ કે મન ચંચળ છે, મનને વશમાં કરવું કંટ્રોલમાં આપણા ઘણી વાર આપણે બહુ અઘરું થઈ જાય છે, તો એનું પછી મન આમાં હિરણમાં લાગી જાય છે. ભાઈ એ તો પ્રાણી છે, એ કઈ થોડી ના આપણી સાથે રહેવાનું છે, અને એ તો જંગલમાં જાય છે, કરે છે, પોતાના હિરણો હિરણીને બધા સાથે રહેતો હોય કે કાંઈ બી કરતો હોય, વોટ એવર ઇટ ઇઝ. એક દિવસ થાય છે શું કે ભાઈ એ ગયો હશે જંગલમાં ને એમાં, અને એને આવવામાં મોડું થઈ ગયું, એટલે કે સાંજ પડી ગઈ અને અંધારું થઈ ગયું. ત્યારે આના મનમાં એવા ઘણા બધા વિચારો આવે છે, આ હિરણને શું થયું હશે, કોઈ પાછું હિંસક પ્રાણીનો શિકાર કરી લીધો હશે કે નહીં, એ મૃત્યુ પામ્યું હશે કે નહીં, આવા બધા કંઈક ને કંઈક વિચાર એના મનમાં આવે છે, અને એને એમ લાગે છે કે ચલ હું જઈને જંગલમાં જાઉં અને એને શોધું. હવે જેવા જંગલમાં જાય છે, એ પણ પોતે ટેન્શનમાં, સ્ટ્રેસમાં અને ડિપ્રેશનમાં આવી ગયા હોય છે, અને મનમાં જ આવા બધા વિચારો એના મનમાં ચાલતા હોય છે. તો એનો પણ પગ ક્યાંક લથડે છે, અને પગ લથડે છે એટલે અંધારામાં એને દેખાતું નથી, અને પોતે પડી જાય છે, અને એ ક્ષણમાં એનું મૃત્યુ થઈ જાય છે. હવે એ જે ક્ષણમાં એનું મૃત્યુ થાય છે, ત્યારે એના મનમાં કેવા વિચારો ચાલતા હતા, તો કે ભાઈ ઓલા હિરણને શું થયું હશે, મારા બચ્ચા જેવું છે, જેની મેં આટલી સાર સંભાળ લાગી, એના પ્રત્યે આત્મીયતા થઈ ગઈ, બધું થઈ ગયું. એટલે આ રીતે એના જ બારામાં વિચાર થાય છે, એના મનમાં બીજું બધું કાંઈ હોતું નથી, કારણ કે થોડું ઘણું અંશે પછી જેમ એને સાર સંભાળ લેતા હતા, તો પોતે જે પર્પઝ થી આવ્યા હતા, એ પર્પઝ એ આસ્તે આસ્તે ઓછો થઈ ગયો, અને આ બધું એનું વધી ગયું. એટલે કે એ પ્રમાણેના ભાવથી ત્યારે મૃત્યુ પામે છે, હિરણના ભાવથી. તો ડેફિનેટલી પછી નેક્સ્ટ જન્મમાં એ હિરણ તરીકે જ શરીર એને મળે છે, અને તરત ને તરત એ પ્રમાણે પુણ્ય આત્મા હતી, એટલે કે એને પોતાનો પૂર્વજન્મ થોડું ઘણું યાદ હતું, એટલે કે આપણે થોડું ઘણું જેને ભોગવવાનું હતું, એ પ્રમાણે હિરણના શરીરમાં એ ભોગવી લે છે. પછી ફરીથી પાછો એનો મનુષ્ય જન્મ થાય છે, અને એ ત્યારે જળ ભરત તરીકે કહેવાય છે. જળ ભરત શું કામે કહેવાય છે, તો કે ત્યારે એકદમ જળ જેવા થઈ ગયા હતા. આપણે જે કે ને એકદમ નિર્જીવ વસ્તુ જેવી હોય ને, કેવી જળ હોય, એને આપણે જળ તરીકે બોલાવીએ, કારણ કે કાંઈ બોલતા નહોતા, કાંઈ કરતા નહોતા, કારણ કે એને શું ભય હતો કે ફરીથી પાછું એવી કોઈ ભૂલ ન કરી બેસું, એટલે કે જળ ભરત થઈ જાય છે, અને જળ ભરત રૂપમાં ફરીથી પાછી ભગવાનની ભક્તિ શરૂ કરે છે, પોતે જ્યાંથી છોડી હતી ત્યાંથી, અને ફરીથી પછી એમને ભગવાનની પ્રાપ્તિ થાય છે જળ ભરતના રૂપમાં. આ આખી સ્ટોરી તમે જોજો, યુટ્યુબમાં બી આપણે સરસ મજાની મળી જશે. મેં તો આપણે સંક્ષિપ્તમાં કીધેલી છે, પણ લગભગ અડધી થી પોણી કલાકનો આખો વિડીયો છે, સરસ મજાનું એનિમેશન ને બધું કરેલું છે, તો આપ એમાં જોઈ શકો છો ભરત રાજાની અથવા જળ ભરતની સ્ટોરી. આપણે એટલે કે આ સ્ટોરી આપણે શું કામે લીધી, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા શું કીધું કે તે એવા જ ભાવને નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. આ રીતે ભરત મહારાજનું જયારે મૃત્યુ થયું, ત્યારે એ નેક્સ્ટ જન્મમાં પણ એમને હિરણનું રૂપ મળે છે, કારણ કે એમના મનમાં વિચારો શેના હતા, આ હિરણના જ વિચારો હતા બધા. તો આ રીતે એમને પ્રાપ્ત કરે છે. હવે પછી જોઈએ કે આનું સોલ્યુશન રૂપે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. હવે 7મા શ્લોકમાં એ જ આપણને સોલ્યુશન આપે છે. તેથી હે અર્જુન, એટલે કે સો ધેરફોર હેન્સ, એટલે કે આ સમજાવ્યા પછી કે જો આવી રીતે તું મારું ચિંતન નહીં કર અને બીજું કઈ ચિંતન કરતો હોય તો તને ભાવ મળશે. તો એના માટે શું સોલ્યુશન શું? તેથી હે અર્જુન, તારે સદા કૃષ્ણ રૂપમાં મારું ચિંતન કરતું રહેવું, અને સાથે જ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. એટલે આનો મતલબ એમ શું કે ભગવાન શ્રી કૃષ્ણ એમ કે છે કે ભાઈ બાણ છોડ અને હે કૃષ્ણ એમ બોલતો જા, અથવા તો હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે બોલતો જા, અને બાણ છોડ અને યુદ્ધ કર. એવું નથી એકચ્યુઅલી. આનો કહેવાનો મતલબ એમ છે આપણે કે ભાઈ આપણે સદૈવ આપણા મનમાં છે ને નિરંતર, એટલે કે ભાઈ ઓટો ડિફોલ્ટ તરીકે છે ને કન્ટિન્યુઅસલી ભગવાનનું સ્મરણ અથવા ચિંતન અથવા મનનમાં આપણે રહેવું જ જોઈએ. એક તો ઈ થયું. અને જો જ્યારે બી આપણને ફ્રી ટાઈમ નહીં મળતા હોય ત્યારે આપણે માળાની રૂપે બી આપણે કરી શકીએ. અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ યુદ્ધ કરવાનું તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. એટલે કે આપણે જે કાંઈ પણ એક્ટિવિટીઝ મને એમાં માની લો જે બિઝી હોઈએ, ઇન્વોલ્વ હોઈએ, તો એ પણ એમાં શું છે, આપણે બધું કૃષ્ણમય ભાવનાથી કર્મ કરવાનું છે. કારણ કે 5મા અધ્યાયમાં બી ભગવાન શ્રી કૃષ્ણે આપણને શું કીધેલું છે કે ભાઈ તારે અનાસક્ત થઈને કર્મ કરવાનું છે, અને સાથે સાથે તારેમાં તારું તન, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો બધું એમાં જોડીને તારે કર્મ કરવાનું છે.
તો એક આપણને કાર્ય કરવાની પ્રણાલી બી બતાવી દીધી. એટલે કે ક્યાંય બી આપણે કોઈ બી એક્ટિવિટીઝ કરતા હોઈએ એની સાથે જો આપણે કૃષ્ણમય ભાવનાને આપણે એટેચ કરી દઈએ, એને જોડી દઈએ કે ભાઈ જેમ કે અત્યારે હું ક્લાસ લઉં છું, એ બધા ક્લાસ આપણે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી જ થાય છે. એ જ મને જ્ઞાન, વાચા, શબ્દને બધું આપે છે અને આપને હું અર્પણ કરું છું, એવા ભાવથી હું કરું. નહીં કે હું કોઈ બીજો ભાવ એમાં લાવું કે હા આ ક્લાસ કરું છું ને, આનું રેકોર્ડિંગ ચાલે છે ને, અને હું અપલોડ કરીશ ને, અને આમ જોશે ને, ઓલું જોશે ને, એવા બધા કોઈ સકામ કર્મની નહીં, ફળ દ્વારા કોઈ ઈચ્છાથી આપણે ન કરીએ, પણ જે કંઈ પણ કર્મ કરતા હોઈએ ને બધામાં આપણે કૃષ્ણ ભાવના એટેચ કરી દઈએ, એટલે કે કૃષ્ણમય થઈને કરીએ. અને જ્યારે આપણને કોઈ એક્ટિવિટીઝમાંથી જરાક આપણને ઓકે ચાલો હવે ક્લાસ પૂરો થયો, સરસ મજાનો થઈ ગયો ક્લાસ, ભગવાનને આપણે નમન કર્યા અને એને અર્પણ કર્યું, અને ચાલ હવે એક માળા કરી લો. તો અને એવી રીતે આપણે ચિંતન બી કર્યું. એટલે કે આપણે છે ને આપણી બે જ ચીજ આપણી લાઈફમાં હોવી જોઈએ, પર્ટિક્યુલરલી એક પોઈન્ટ ઓફ લાઈફમાં આવી ગયા પછી. પેલા આપણે માની લો થોડી ઘણી લાઈફમાં આપણે સકામ કર્મના બધામાં આપણે વાપરી નાખીએ. હવે જયારે આપણને આ બધું જ્ઞાન મળી ગયું, સમજાઈ ગયું, ત્યારે ફક્ત બે જ ચીજ હોવી જોઈએ. એક તો શું, આપણે પોતાનો સ્વધર્મ અથવા તો નિયત કર્મ જે આપણે નિભાવવાનો છે એ આપણે સરસ રીતે આપણે નિભાવવાનો, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ બધું એમાં એટેચ કરીને, અને પણ કૃષ્ણમય ભાવનાથી કે ભાઈ ઠીક છે મારે કર્મ તો કરવાનું જ છે, મારું ત્યાં સુધી મારે કર્મ નથી છોડવું, એવી રીતે થયું. અને બીજું આપણે શું તો કે વિભક્તિ, એટલે કે કૃષ્ણમય ભાવ થઈને કર્મ કરવાનું છે. અને બીજું શું તો કે કન્ટિન્યુઅસ ભગવાનનું નિરંતર અથવા ચિંતન કરીને ભગવાનની ભક્તિ કરવાની છે. તો આ બે રીતે જો આપણી લાઈફમાં કેળવી લઈએ તો જે આપણને પ્રોબ્લેમ છે ને કે ભાઈ મરતી વેળા ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ આપણે કેવી રીતે કરીએ, એ ઓટોમેટિકલી છે ને પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. કારણ કે છે ને બધી ચીજ આપણે હેબિટ કેળવવાથી થાય છે, ખાલી વિચારવાથી નથી થતી કે ભાઈ ચાલો એનું સોલ્યુશન આ છે, હવે આજથી આમ કરે એમ કરે. પણ એને તમે હેબિટને કલ્ટિવેટ કરો, હેબિટને તમે પાળો, હેબિટનું તમે આચરણ કરો, ત્યારે જ એને તમે કહેવાય કે હા બધું આપણે બરાબર કર્યું કહેવાય. જ્યાં સુધી આપણે હેબિટને કલ્ટિવેટ ન કરીએ, એનું આચરણ ન કરીએ, ત્યાં સુધી ખાલી આપણે વિચારવાથી પણ છે ને આપણે એને ઇમ્પ્લિમેન્ટેશન વગર આપણને નથી થતું કે ભાઈ આપણે એને પ્રેક્ટિકલી આપણે કરવું જ પડે. તો આ બે ચીજ રીતો આપણે જો કરીએ, આમાંથી હોય છે કે આપણે એક એક સ્ટેપ કરીને જઈએ કે ભાઈ પેલા જે કઈ પણ કામ કર્યું ને એમાં આપણે કૃષ્ણમય ભાવનાથી કર્યું, પછી ચાલો ફ્રી ટાઈમ મેળવ્યો ને આપણે વોટ્સઅપનું જોયું, સોશિયલ મીડિયાનું જોયું, ભગવાનની માળા વધારે કરી નાખી. તો એવી રીતે તમે કરશો ને તો જેમ આપણે એક માળાથી જેને શરૂઆત કરી હશે ને એને પણ 16 માળા પહોંચતા છે ને વધારે ટાઈમ નહીં લાગે. આજે કોઈ રાતોરાત 16 માળા નથી કરતું, મેં પોતે બી રાતોરાત 16 માળા નથી કરી કઈ, પણ આસ્તે આસ્તે મારી પ્રગતિ થઈ. તો એ રીતે પણ આપણે આ રીતે જો કરીએ તો આપણી પ્રગતિ થાય, આ રીતે થઈ શકે છે. પછી કે છે તારા કાર્યોને મને સમર્પણ કરીને અને તારા મન તથા બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. એ જ ચીજ આપણે સમજી ગયા કે બધી ચીજમાં આપણે કૃષ્ણમય થવાનું છે, કર્મ બધા ભગવાનને અર્પિત કરી દેવાના છે, અને આપણી મન, બુદ્ધિ બધું એનામાં જ આપણે એટેચ કરી રાખવાનું છે. તો આ રીતે જો આપણે કરીએ તો જઈને આપણને એનો સોલ્યુશન મળી શકે છે. મળતા સમયે આપણે ભગવાન શ્રી કૃષ્ણનું નામ લઈ શકીએ છીએ. બાકી અધરવાઇઝ નહીં તો તમે ગમે તેટલા આપણે પ્રયત્ન કરીએ, ઇટ ઇઝ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. હવે આપણે જોઈએ 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. એ જ ચીજ છે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી ઓર વિશેષણ તરીકે આપીને સરસ રીતે સમજાવે છે અહીંયા. હવે અહીંયા બી આપણે છે નાનકડી સ્ટોરી લઈ લઈએ કે જેમ ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં કીધું ને કે મેં મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રહીને અવિચળ ભાવથી, એટલે કે પૂર્ણ પુરુષોત્તમને મારું ધ્યાન ધરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. તો આના સંદર્ભમાં આપણે બીજી સ્ટોરી લઈએ. પેલી સ્ટોરી આપણે લીધી કયા સંદર્ભમાં તો કે ભાઈ મરતી વેળા કેવો ભાવ હતો, કેવો સ્વભાવ હતો, કોને યાદ કરતા હતા, કોને સ્મરણ કરતા હતા, એ પ્રમાણેની કેવી ગતિ થઈ. અને હવે માની લો એ જ ચીજ મરતી વેળા આપણે આ રીતે કરીએ તો આપણને કેવી રીતે થાય. તો અહીંયા એક અજામિલની સ્ટોરી છે. અજામિલ બહુ સરસ મોટામાં બ્રાહ્મણ હતા, જન્મથી નહીં પણ પોતાના કર્મ અને ગુણ દ્વારા બ્રાહ્મણ હતા, જે આપણે જાણી ગયા છીએ એ પ્રમાણે. તો અને બહુ સરસ, એના ફાધર બી બહુ મોટા આખા ગામના કે ને મોટા પ્રિસ્ટ અથવા પૂજારી તરીકે ફેમસ હતા, અને બાપ દીકરો બંને સારા એવા કુળદાની હતા. પણ હવે જેમ આપણે મન વિચલિત થાય છે એ પ્રમાણે એક દિવસ અજામિલ જંગલમાં જાય છે લાકડા કાપવા. તો હવે એ આવું ટાઈપનું કોઈ દ્રશ્ય જોવે છે. પેલા તો ખી ખા કરીને અવાજ આવતો હોય છે, એમ લાગે છે કે શેનો અવાજ આવે છે. પછી પાસે જઈને જરાક જોવે છે અને આડી નજરે આમ ઝાડની પાછળ જોઈને જોવાની કોશિશ કરે છે તો ત્યાં એક સ્ત્રીને એક પુરુષ આલિંગન કરતો હોય છે. હવે એ સ્ત્રી બી છે એ ગામમાં પ્રખ્યાત હતી કારણ કે એ વેશ્યા હતી. હવે આ દ્રશ્ય જોયા પછી અજામિલના મનમાં થાય છે કે ભાઈ હવે એને ભોગવવાની, વેશ્યાને ભોગવવાની એના મનમાં ઈચ્છા થાય છે.
તો ઘરે તો આવી જાય છે પણ કન્ટિન્યુઅસલી હવે તો મન ઓલું થઈ ગયું, એમાં ભટકી ગયો. હવે એને લાગે છે કે ભાઈ આને કેવી રીતે ભોગવું, એટલે વેશ્યા પાસે જાય છે ને વેશ્યાને કહે છે કે ભાઈ તું મારી સાથે રહે, તું અહીંયા રહેશે ને બદલે તું મારી સાથે રહે, હું મારા ઘરવાળાને બધાને સમજાવી લઈશ. તો વેશ્યા કહે છે હું તારી સાથે કેવી રીતે રહું, મારે તો તને પગે લાગવું છે, તું તો પંડિત છો ને આવી રીતે આમ છો, બ્રાહ્મણ છો ને બધું. તો આ કે ના ના હું તને પ્રેમ કરું છું એવી રીતે. કોઈ જાતનો પ્રેમ કઈ હોતું નથી, બધું વાસના જ હોય છે આપણે. એટલે એને ઘરે લઈ આવે છે. એની બધી થોડી ઘણી કન્ડિશન્સ હોય છે કે મને આટલા રૂપિયા જોવે અથવા આટલું દ્રવ્ય જોવે, હું આ ટાઈપનું વ્યસન કરું છું, આનું સેવન કરું છું, બધું મને આ જોવે. આ ભાઈ સાહેબ કે છે ભાઈ ઠીક છે, તારી સાથે હું બી એનું વ્યસન ને સેવન શરૂ કરી દઈશ અને તે તને જે જોવે છે એ પ્રમાણે તારી ઈચ્છાને પૂર્ણ કરીશ. ઘરમાં લઈ આવે છે. ઘરમાં લઈ આવે છે એટલે કે સૌથી પહેલા તો મા બાપ ને બધા સાથે રહેતા હતા અને પોતે બી વિવાહિત હતો. પત્ની સરસ મજાની સુંદર પત્ની હતી એને. પણ તો શું કે મન તો ભટકી ગયું છે, એટલે કે પેલા ફાધર ની મીટિંગ બોલાવે છે કે ભાઈ આ બધું શું ચાલી રહ્યું છે ઘરમાં. 2-4 દિવસ જાય છે પછી તો કે ભાઈ હું તો એને પ્રેમ કરું છું, એની સાથે રહેવા માંગુ છું, તમને લોકોને શું વાંધો છે. એના ફાધર કહે છે કે ભાઈ આ બધું ખોટું પાપ કર્મ છે, કાં તો તું રે કાં તો અમે નીકળીએ છીએ. તો કે ભાઈ ઠીક છે, તમારી જેવી ઈચ્છા. એટલે કે મા બાપ બિચારા ઘરમાંથી નીકળી જાય છે અને પછી ગમે તેમ કરીને પોતાનું ચલાવે છે. પછી પત્ની બી વહી જાય છે ઘર છોડીને અને પિયરમાં જઈને પોતે આખી જિંદગી દુઃખમાં જ વિતાવે છે. અને આ ભાઈ સાહેબ અહીંયા પછી લગભગ એને 60 વર્ષ સુધી ભોગવે છે અને એમાં ન કરવાના કૃત્ય બી કરે છે. જેમ આપણે જોઈ ગયા હતા 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ તરીકે બધા એને ઉલ્લંઘન કરે છે. પોતે વ્યસન કરે છે, માંસ મચ્છી ખાય છે, ચોરી કરે છે, જુગાર રમે છે, પરસ્ત્રીને તો ઓલરેડી ભોગવતો તો બધું કરે છે એ પ્રમાણે. અને એમાં ઘણા બધા એવા પાપ કર્મમાં એ બિઝી થઈ જાય છે અથવા પોતે પોતાનું દુઃખિત જીવન વિતાવે છે. હવે 60 વર્ષને ભોગવતા ભોગવતા લગભગ એમને 10 પુત્ર થાય છે. હવે 10 પુત્રમાંથી સૌથી નાનો પુત્ર હતો એનું આપણે અનાયાસે નામ નારાયણ રખાઈ જાય છે. હવે બધાને જેમ આપણે જોઈએ છે કે બધાને પોતાના છેલ્લા પુત્ર અથવા તો જે સૌથી નાનું સંતાન અથવા જે સૌથી નાનું બાળક હોય એના પ્રત્યે થોડુંક વધારે લગ્ન હોય અને વધારે વાલ ને પ્રેમ હોય. એવી રીતે માને પણ એને એના નાના પુત્ર પ્રત્યે વધારે વાલ હતો અને હંમેશા નારાયણ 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 તે ખાધું, નારાયણ તે પીધું, નારાયણ તે નાયું, નારાયણ તો રહેવું, નારાયણ એ તેમ કરીને નારાયણ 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 કરીને જ આખો દિવસ થઈ જાય છે. હવે લગભગ 88 વર્ષની ઉંમર થાય છે. 88 વર્ષની ઉંમરે એમની તબિયત બગડે છે અને જ્યારે તબિયત બગડે છે ત્યારે પછી યમદૂત લોકો આવી જાય છે અને એને લઈ જવા થાય છે. ત્યારે હવે જોવે છે કે પોતે બધાના છેલ્લું ઘડું આવી ગયું છે એટલે કે હવે પોતે પછી મરતી સમયે આપણા ભાગવતમાં એમાં લખેલું છે કે 2 ભાવથી, એક તો પોતે પોતાના નાના દીકરાને બોલાવે છે નારાયણ નારાયણ તરીકે અને ક્યાંક એમ બી છે કે પોતે ભગવાન શ્રી કૃષ્ણ બોલાવે છે ને બધે પોતાની એની ભૂલોનો એને પોતાને અહેસાસ થાય છે એ રીતે. તો જેવી રીતે બોલાવે છે તો પછી નારાયણના ભાઈ વિષ્ણુ દૂતો છે બધા એ બી આવે છે અને જેમ એને નારાયણને બોલાવ્યા એટલે વિષ્ણુ દૂતો બી આવી ગયા અને યમદૂતો તો પહેલેથી ઓલરેડી હતા. હવે બંને વચ્ચે બહુ મોટો સંવાદ ચાલે છે કે ધર્મ શું છે, આ શું છે. આ વિષ્ણુ દૂતો કે છે કે મને તો નારાયણને યાદ કર્યા એટલે કે પવિત્ર આત્મા છે, તમે આને છોડી દો. અને આ લોકો કે છે કે આ શેની પવિત્ર આત્મા, તો આ તો કેટલાક કુકર્મો કર્યા છે, બધા પત્નીને કાઢી, મા બાપને કાઢ્યા, આ બધું કર્યું તે કર્યું બધું. તો કે ના ભાઈ આવી પછી લોકો વચ્ચે ધર્મની ડેફિનેશન ને બધું ચાલે છે અને પછી વિષ્ણુદૂત લોકો આ યમરાજાના જે દૂતો હતા એના બધાને પરાજિત કરે છે અને એ લોકો પછી ત્યાંથી વયા જાય છે. ત્યારે પછી અજામિલને પોતાની ભૂલોને બધું સમજાઈ જાય છે. પછી આની પણ જે સ્ટોરી જે છે ને અજામિલની, એ પણ આપણે બહુ સરસ મજાનો આનો વિડીયો છે, લગભગ 1 થી 1.5 કલાકનો આખો પપેટ શો ને બધું છે, તમે યુટ્યુબમાં જોઈ શકો છો. હું સંક્ષિપ્તમાં ખાલી કહું છું અહીંયા આપણે. ત્યારે પછી અજામિલને પોતાની ભૂલ સમજાઈ જાય છે અને પછી પોતે હરિદ્વાર જઈને ભગવાનની ભક્તિ કરે છે અને બહુ મોટી સાધના અને તપસ્યા કરે છે અને પછી ભગવાન શ્રી કૃષ્ણના ફરીથી પાછા વિષ્ણુદૂત લોકો આવે છે અને એનો ઉદ્ધાર થાય છે અને એને ભગવાનની પ્રાપ્તિ થાય છે. તો આ સ્ટોરી દ્વારા આપણને શું સમજવાનું છે કે ભાઈ આપણને પણ બધાની લાઈફમાં આપણને છે ને સેકન્ડ ચાન્સ મળે છે અને એ જો સેકન્ડ ચાન્સને આપણે ઝડપી લીધો, આપણી જે અંતસ્ફૂર્ણા થઈ એને આપણે કેચ કરી લીધી અને એને આપણે જો કેપિટલાઇઝ કરી લીધો તો આપણી જે લાઈફમાં આપણને ભગવાને જે બીજો ચાન્સ આપ્યો છે એને આપણે સરસ રીતે, જેમ અત્યારે અજામિલને બીજો ચાન્સ મળ્યો, એને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને ભૂલ સમજાઈ જઈને પોતે પ્રાયશ્ચિત કર્યું અને પ્રાયશ્ચિત કર્યા પછી ફળ સ્વરૂપે ફરીથી પાછા એ આપણે ભગવાનની પ્રાપ્તિ કરે છે અને ફરીથી પાછા વિષ્ણુદૂત લોકો આવીને ને પોતે પોતાના રથમાં એમાં લઈ જાય છે. તો આ રીતે આપણી લાઈફમાં બી જયારે આપણને સેકન્ડ ચાન્સ મળે છે કે ભાઈ કે છે ને જાયગા ત્યારથી સવાર,
એટલે કે આજની તારીખથી જો આપણે આ રીતે ભગવાનની ભક્તિમાં લાગી જઈએ, આ રીતે ભગવાનની આપણે કૃષ્ણમય આપણે જે નિયત આપણા કર્મ છે અથવા સ્વધર્મ જે આપણે નિભાવીએ, તો એમાંથી પણ આપણી મુક્તિ અથવા મોક્ષ છે ને એકદમ બટ શ્યોર છે, નિશ્ચિત છે, જે ભગવાન શ્રી કૃષ્ણે ઓલા શ્લોકમાં ઓલરેડી ક્લિયર કરી દીધું છે આપણને. તો આપણે જો આ રીતે આપણે આગળ વધીએ તો ડેફિનેટલી આપણા પણ સોલ્યુશન એમાંથી નીકળી શકે છે. આ સ્ટોરીનો મેઇન ભાવાર્થ જ હતો કે આપણા બધાની લાઈફમાં અજામિલની જેમ આપણે સેકન્ડ ચાન્સ ભગવાન હંમેશા આપે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ છે ને બહુ દયાળુ છે. આજે અજામિલે એટલું બધું કર્યું તો પણ બધા લોકો એના આખા ગામને બધા લોકો એના ઉપર થૂકતા હતા, ફક્ત એક વ્યક્તિ એના ઉપર થૂકતા નહોતા. તો કે કોણ? તો કે ભગવાન પરમાત્મા. કારણ કે આપણે બધા એના સંતાન છીએ, આપણે બધા એનો જેનો અંશ છે. અને જે મા બાપ છે ને પોતાના સંતાન ઉપર કોઈ થૂકે નહીં, કોઈની અવગણના ન કરે, ગમે તેટલું કામ કરો, હંમેશા એના ઉપર દયાભાવ જ રાખતા હોય. કંઈક એવો સમય આવે કે એ લોકો છોડીને વયા જાય કે આપણે એનાથી થોડું દૂર રહેવું પડે, તો ઇટ્સ ઓકે, બધું નેચરલ છે. પણ કોઈ પોતાના મા બાપ એના સંતાનને થૂકવાના નથી અથવા એને એવી રીતે કરવાના નથી હોતા. હંમેશા એને પોતાનો પ્રેમ ભાવ હોય જ છે. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણા ઉપર હંમેશા આપણા હિતેચ્છુ છે. જેમ 5મા અધ્યાયના 29મા શ્લોકમાં કીધેલું છે, હું બધાનો હિતેચ્છુ છું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણી બધાની લાઈફમાં સેકન્ડ ચાન્સ આપે છે. ખાલી આપણે અંતસ્પૂર્ણા દ્વારા આપણી જેને કેચ કરવાની છે અને કેચ કરીને આપણે એનો લાભ લેવાનો છે. એટલે કે આ બધું સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 9મા શ્લોકમાં કહે છે કે મનુષ્યને જોઈએ કે પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ, એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે આપણે એની ભક્તિ કરવી એ આપણને જણાવે છે. આપણે ભગવાન શ્રી કૃષ્ણની આકાર અથવા સકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરવાની છે, નહીં કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં. એ આ શ્લોકમાં એકદમ બહુ સરસ રીતે સ્પષ્ટીકરણ કરી દે છે કે કેવી રીતે ભક્તિ કરવાની છે. મનુષ્ય જોઈએ કે પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ, એટલે બધી ચીજોનો જ્ઞાતા છે અને બધી ચીજ એમને ખબર છે. પુરાતન એટલે અનાદિકાળથી ચાલ્યા આવે છે. નિયંતા એટલે કે જેનો અંત નથી. નિઅંત એટલે કે નિયંતા. લઘુત્તમથી પણ લઘુત્તર, એકદમ સૂક્ષ્મ માંથી સૂક્ષ્મ બી આપણે, જેમ કે આત્માને આપણે કેટલો એક વાળના 10,000માં ભાગ જેટલો છે, એ રીતે સર્વના પાલન કરતા, આપણે બધાના આપણા પાલન કરતા છે, બધાના હિતેચ્છુ છે. સમસ્ત ભૌતિક પ્રકૃતિથી પરે, એટલે કે બધા ત્રિગુણોની માયાથી પરે છે, એના હેઠળ છે, નહીં કે પોતે એના હેઠળ છે. અચિંત્ય તથા નિત્ય પુરુષના રૂપમાં, જેમ કે જો ક્લિયરલી કહે છે નિત્ય પુરુષના રૂપમાં, એટલે કે દેહધારી રૂપમાં, દ્વિભુજા રૂપમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરવાનું છે. તેઓ પછી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પરે છે. દિવ્ય છે એ પણ આપણે ચોથા અધ્યાયમાં જાણી ગયા હતા કે કેમનું શરીર જે છે અલૌકિક છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી રીતે મારી ભક્તિ કરવાની છે. હવે આપણે જોઈએ છે કે ઇવન શંકર ભગવાનજી પણ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરે છે. એકવાર પાર્વતી માતા શંકર ભગવાનને પૂછે છે કે તમે તો દેવોના દેવ છો, મહાદેવ કેવા છો, તો તમે કેમ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરો છો? એ પણ કહે છે કે ના ભાઈ, સર્વોચ્ચ તો ઈ જ છે. એવી રીતે અહીંયા બ્રહ્માજીનો બી ફોટો છે. બ્રહ્માજી પણ ભગવાન શ્રી કૃષ્ણ એટલે વિષ્ણુજીની ભક્તિ કરે છે. પછી 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મને પ્રાપ્ત કર્યા પછી મહાપુરુષ કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમને પરમ સિદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ છે. ડેફિનેટલી કોણ આવે? એકવાર જો ભગવાનના ધામમાં આપણે પહોંચી ગયા, ભગવાનની આપણને પ્રાપ્તિ થઈ ગઈ, એની સાથે આપણને રહેવાનો મોકો મળી ગયો, આ બે આ જન્મમાં કોણ આવવાનું? હવે એનું બી કારણ ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ રીતે સમજાવે છે આપણને. હે અર્જુન, શું કામ નથી પાછા આવતા? તો કે હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને આપણને સમજાવે છે કે ઉચ્ચતર લોક અને નીચેતર લોક. હવે તમારે જો જેમ આજે આપણે સ્ટાર્ટિંગ કર્યું હતું ને કે કેવી રીતે ચેન બનાવીને એ બધું કરવું, તો તમે એક ફરીથી યાદ રાખજો કે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં એક શ્લોકમાં અર્જુનને કહે છે કે આવી મલિનતા તારા મનમાં ક્યાંથી આવી? આ જ્ઞાની પુરુષને શોભા નથી જોઈતું. એ ન તો એને ઉચ્ચતર લોકમાં લઈ જાય છે અથવા તો એને બદનામી થાય છે આવા વિચારોથી. હવે ત્યારે આપણને સમજાય નહીં કે આમાં ભગવાન ઉચ્ચતર અને બદનામી કેવી રીતે આવી. અહીંયા પણ જો આ શ્લોકને તમે એની સાથે કનેક્ટ કરશો ને તો તમને એકદમ ક્લિયર થઈ જશે કે અહીંયા શું કહે છે કે સર્વોચ્ચ લોકથી માંડીને, એટલે કે ઉપરમાં ઉપર, એટલે કે વૈકુંઠ લોક અથવા કૃષ્ણ લોક અથવા ગોલક જેને કહેવાય છે, અને નિમ્નતમ લોક એટલે કે આપણે નીચેના લોક, એટલે ટોટલ 14 લોક છે. આપણે પૃથ્વી લોક વચ્ચેનું છે, મૃત્યુ લોક વચ્ચેનું છે, આની ઉપરમાં 6 લોક એટલે સ્વર્ગ લોક, દેવલોક ની બધા જે છે, અને આની નીચે આપણે પાતાળ ની બધાના જે 7 લેવલ છે એ બધા. એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે ને એ ઉચ્ચતર લોક તરફ નથી લઈ જતો, એટલે કે એની સદગતિ નથી
નથી થતી અને એની બદનામી તરફ લઈ જાય છે. બદનામી તરફ થઈ જાય તો એ ક્યાં જાય? તો કે ભાઈ નીચે પાથરણમાં જાય. હવે એ પણ જો તમે બધી એક કોઈ ચીજને કરેક્ટ કરશો ને એટલી સરસ મજા આવશે ને. રિયલી આ વન્ડરફુલ એક્સરસાઇઝ છે આપ સૌ માટે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ કહે છે કે આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને એટલે કે ટોપમાં ટોપ જે છે એટલે સ્વર્ગ લોક દેવલોક બી આપણે એમાં આવી ગયા. ખાલી એક વૈકુંઠ લોક અથવા કૃષ્ણલોક અથવા ગોલક એમાં એક્સેપ્શન છે કે ત્યાં ગયા પછી પાછા આવતા નથી. અને નિમ્નતન લોક બધામાં દુઃખોના જ કારણ છે. એટલે કે છે ને કે દુઃખાલયમ અશાશ્વતમ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કારણ કે જન્મ મૃત્યુમાં થયા જ રાખે છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. કોણ આવ્યા પામતો? જરૂરત નથી આપણે. એટલે કે ઈ કયું ધામ છે? તો કે કૃષ્ણલોક, વૈકુંઠલોક અથવા ગોલક. આ રીતે તો આ રીતે તમે જોઈ શકો છો કે ભાઈ આપણે અહીંયા ધરતી ઉપર છીએ અને આ ઉપર સ્વર્ગ અને નીચે નરક. આ રીતે બધા આપણે 14 લોકનું વર્ણન છે આપણા શાસ્ત્રમાં. હવે ભગવાન શ્રી કૃષ્ણ આના પછી પોતાનું ધામ બી વર્ણવશે. આપણે શોર્ટમાં એવી જોઈએ. ભગવાન 2-3 શ્લોકમાં છે ને 18 અધ્યાયમાં પોતાના ધામ માટે બી વર્ણવે છે કે ઈ ધામ કેવું છે. તો આપણે પહેલા જોઈએ કે ઈ ધામનું લોકેશન ક્યાં છે. આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એનું લોકેશન સમજાવે છે. પછી એક શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ એના ધામમાં સમજાવે છે કે ત્યાં કેવી ટાઈપની ફેસિલિટીઝ ને એમ્યુનિટીઝ છે, કે શેના દ્વારા ત્યાં પ્રકાશ થાય છે અને શું નથી ત્યાં, એ બધું બી સમજાવે છે. જસ્ટ કનેક્ટ કરજો, તમને બહુ મજા આવશે. તો હવે આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 17 માંથી 19મા શ્લોકમાં આપણને એ લોકેશન પહેલા સમજાવ્યા પહેલા આપણને કહે છે કે ભાઈ ઇન્ક્લુડિંગ બ્રહ્માનું બી આયુષ્ય લિમિટેડ છે અને એ પણ નાશવંત છે. તો આપણે 17 થી 19 શ્લોકમાં સમજી લઈએ, જેમાં એક ટાઈપની ટાઈમ લાઈન છે. જે ચોથા અધ્યાયમાં આપણે સમજી ગયા હતા કે આપણો એક દિવસ એટલે કે બ્રહ્માજીનો 1 લાખ વર્ષો. તો આ 3 શ્લોકને અહીંયા સમરાઇઝ કરેલા છે, એ જોઈએ પહેલા આપણે. માનવીય ગુણના અનુસાર 1000 યુગને મળીને બ્રહ્માજીનો 1 દિવસ થાય છે. વળી તેમના રાત્રિની અવધિ પણ એટલી જ છે. એટલે જેટલું દિવસ હોય એટલી જ રાત્રિ. આપણે જોયું તો ઓલા કે 14 બનું પ્લસ 15 સંધ્યા, એવી રીતે. એ ચોથા અધ્યાયની સ્લાઇડ યાદ રાખજો. બ્રહ્માજી દિવસમાં આરંભ કાળે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે અને પછી જ્યારે બ્રહ્માની રાત પડે છે ત્યારે તેઓ પુનઃ અવ્યક્ત દશાને પામે છે. વારંવાર જ્યારે બ્રહ્માજીનો ઉદય થાય છે ત્યારે બધા જીવો પ્રગટ થાય છે અને બ્રહ્માની રાત શરૂઆત થતા તેઓ અસહાયપણે નાશ પામે છે. એટલે કે જ્યારે બ્રહ્માજીનો રાત આવે છે અથવા બ્રહ્માજીનું પણ આયુષ્ય પૂરું થવાનું છે ત્યારે આ બધી ભૌતિક દુનિયાનો નાશ થશે ને ફરીથી પછી બીજું આપણે થશે. આપણે ચોથા અધ્યાયમાં બી સરસ રીતે કવર કરેલું હતું ટાઈમ લાઈનમાં. હવે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 20મા શ્લોકમાં હવે એનું લોકેશન સમજાવે છે કે લોક ક્યાં આવેલું છે. આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે. એટલે કે સૌથી પહેલાથી અવ્યક્ત છે, જે શાશ્વત છે. જેમ આપણે આના માટે કહેવાય છે દુઃખાલયમ અશાશ્વતમ. એટલે કે ટેમ્પરરી છે, એના જેવું નથી. એ શાશ્વતમ છે એટલે કે પરમાનન્ટ છે. એટલે કે બ્રહ્માજી પણ ટેમ્પરરી છે, પણ ઈ વાળું જે લોક છે એ પરમાનન્ટ છે. અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પરે છે. એટલે કે આ બધી વ્યક્ત આપણી જે સામે ભૌતિક દુનિયા છે ઈ, અને અવ્યક્ત એટલે કે ઉપરના જે બધા લોકો છે એ પણ અવ્યક્ત છે, પણ એનાથી પણ પરે છે, એનાથી પણ ઉપર છે. તે સર્વોપરી એટલે કે ટોપ મોસ્ટ અને કદાપી નષ્ટ ન થનારી છે. એટલે કે એનો કોઈ દી નાશ થતો નથી. આપણે જ્યારે આ જગતમાંનું બધું જ નષ્ટ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે. એટલે કે માની લ્યો ત્યાં ભૂકંપ આવતો નથી, કે આપણે પૂર આવતું નથી, કે વરસાદ એવું કઈ આવતું નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એનું આપણને જ્યોગ્રાફિકલ લોકેશન સમજાવે છે આ શ્લોક દ્વારા, કે એ ધામ ક્યાં આવેલું છે. તો કે એકદમ ટોપમોસ્ટ સર્વોપરી જગ્યાએ આવેલું છે અને એ પોતે કદી કે નાશ બી નથી થતું નથી. જ્યારે આપણે બ્રહ્માજીનું બધાનું આજે છે એ પણ આપણે નાશ થઈ જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાના ધામનું લોકેશન આપે છે આપણને. પછી 28મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. એટલે અહીંયા છે ને ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો પ્રત્યે બહુ એકદમ છે ને ઉદારતા દેખાડે છે આપણને, કે જે મારો આવો સરસ મજાનો ભક્ત છે ને એને હું બધું જ ચીજ આપી દઉં છું. આજે જેમ કે ઘણા લોકો વેદા ધ્યાન કરતા હોય, તપ કરતા હોય, યજ્ઞ કરતા હોય, દાન કરતા હોય અને એ પ્રમાણે કંઈક ને કંઈક આપણે હોઈ શકે નિષ્કામ બી કરતા હશે અથવા હોઈ શકે સકામ બી કરતા હશે. પણ જે માણસ એની બીજી સાઈડમાં આપણે લઈએ કે ખાલી અવિચળ ભગવાનની ભક્તિમાં જ પરોવાયેલા છે અને ભગવાનની સેવામાં જ પરોવાયેલા છે, તો એને આ બધી ચીજ કરવાના બી ફળ છે ને ખાલી ભક્તિ રૂપમાં મળી જાય છે. પછી એને વેદો ધ્યાન કે તપ, યજ્ઞ, દાન એ બધું કઈ કરવાની જરૂર રહેતી નથી, કારણ કે એને ખાલી ભગવાનની ભક્તિ જ કરી છે. અને ભગવાનની ભક્તિ ક્યારે પ્રાપ્ત થાય એના માટે પછી હવે એને સમજવું જોઈએ
કે સૌથી પહેલા તો આપણે પોતાના મનને વિશુદ્ધ કરવાનું છે. મનને વિશુદ્ધ કેવી રીતે કરવાનું છે? તો કે ભાઈ રાગ દ્વેષ ક્રોધ છોડવાનો છે, પોતાનો આપણે ઈગો છોડવાનો છે, પ્લસ આપણે પોતાના ઇન્દ્રિય વિષયો શરીર સુખની બધામાંથી આપણે પોતાની નિવૃત્તિ કેળવવાની છે. અને આ રીતે લઈએ ત્યાર પછી આપણે શરણાગતિ એટલે કે નેક્સ્ટ લેવલ આવે છે શરણાગતિ. પછી જયારે આપણે શરણાગતિ લીધેલી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણી શરણાગતિ સ્વીકારે છે, કારણ કે આપણે બાકી બધી ચીજો રાગ દેશ ક્રોધ અહંકાર ઇન્દ્રિય બધું આપણે છોડી દીધું છે, એટલે કે શરણાગતિ સ્વીકારી દીધી. શરણાગતિ લીધા પછી આપણે થર્ડ સ્ટેપ શું આવે છે? તો કે ભાઈ આપણે ભક્તિમાં પ્રવૃત્ત થવાનું છે, ભગવાનની સેવામાં પ્રવૃત્ત થવાનું છે, ભગવાનનું ચિંતન કરવાનું છે, ભગવાનનું મનન કરવાનું છે. અને કળિયુગમાં સૌથી સારું ભક્તિ શું છે? તો કે ભાઈ આપણે હરે કૃષ્ણનો મહામંત્રનો આપણે જપ કરવાનો. તો એટલે કે ત્રણ સ્ટેજ વાઇઝ થઈ ગયું આપણે. અને જો આ 3 સ્ટેજ આપણે કરી લીધા હોય તો હવે એની સામે જે માણસ માની લ્યો વેદ ધ્યાન કરે, કારણ કે વેદો ધ્યાન બધું કરવું છે ને બહુ ડિફિકલ્ટ છે. આજે સંસ્કૃત ભણવું સમજવું અને આપણે વેદોની જે લેંગ્વેજ છે એને સમજવી, એ તો આપણે આજે આપણે ગીતામાં બી આટલા રચ્યા પચ્યા રહી ગયા છે કે એને આપણે પૂર્ણ રીતે સમજી નથી શકતા. તો વેદો અને ઉપનિષદને આપણે ક્યારે સમજવાના? એટલો ટાઈમ કોને છે? ટાઈમ હવે આપણે જાણી ગયા છે કે ગમે ત્યારે કાળ આવવાનો જ છે આપણી પાસે. તો પછી આપણે શું કામ એટલો ટાઈમ આપણે એમાં વાપરીએ? એની બદલે ભગવાન શ્રી કૃષ્ણ જો આટલું સરસ મજાનું આપણને સોલ્યુશન આપેલું હોય તો આપણે એમાં જ ન રહીએ અને ભગવાન શ્રી કૃષ્ણના કહેવા જ પ્રમાણે આપણને બધાનો બેનિફિટ મળી જવાનો છે. નથી આપણે કોઈ ચીજ શીખવાની જરૂર, કે નથી એનું પઠન કરવાની જરૂર, કે નથી એનું કઈ કરવાની જરૂર. જો આ રીતે આપણે ભગવાનની ભક્તિમાં જ લાગી જઈએ અને સાથે સાથે જો કરી શકતા હોઈએ તો નથિંગ લાઈક ધેટ, આપણે સોનામાં સુગંધ ભેળી એની રીતે સમજવાનું. પણ જો નથી થતું તો ઓકે બરોબર છે, આપણે આવી રીતે ભક્તિ કરીએ અને જો મહામંત્રનો આપણે જપ કરીએ તો પણ આપણને બધા ફળો આપણને મળી જાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ આપણને છેલ્લા શ્લોકમાં સમરાઈઝ કરીને કહે છે. તો અહીં આપણો 8મો અધ્યાય પૂરો થાય છે. હવે અહીં આપણો 8મો અધ્યાય પૂરો થાય છે. જો હવે કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. ટાઈમમાં પૂરું જ કરી દીધું છે. થોડી ઘણી ગાડી મેં સ્પીડમાં ભગાવી હતી. રેટા માતાજી, આઈ હોપ ઇટ ઇઝ ક્લિયર થઈ ગયું હશે આપને. તો જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. શોભના માતાજી, આપનો સ્ટાર્ટિંગમાં પ્રશ્ન હતો, આપનો હેન્ડ રેઇઝ હતો. કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો આપ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા રાજેન્દ્ર પ્રભુજી, હરે કૃષ્ણ. બોલો. એક ટેકનિકલ પ્રશ્ન છે કે ભગવાને કીધું કે અંત સમયે જ્યારે મૃત્યુ પથારી પર હોય અથવા પ્રયાણ કરતા હોઈએ ત્યારે ભગવાનનું નામ દઈએ, પરમાત્માને યાદ કરીએ તો તે પરમધામને પામે છે. હવે આજના યુગમાં, સાયન્ટિફિક યુગમાં, જ્યારે માણસ બાયપાસ સર્જરી માટે જતો હોય તો એ તો કોન્શિયસમાં હોતો નથી. તો એનો રસ્તો કયો? એને બેહોશ કરવામાં આવે છે ત્યાં સુધી તો કોન્શિયસનેસ હોય જ છે એનામાં. હા, બસ તો ત્યાં સુધી બી નામ લે, બસ એનું કામ તો એને કરી લીધું ને. અને હજી એક ચીજ તમને કહું કે કોન્શિયસનેસ હજી નથી હોતું, પણ જો તમે બ્રેઇન નો હિસાબે જુઓ ને તો હવે જેમ કે તમારો ટેકનિકલ પ્રશ્ન છે ને તો આપણે થોડું ટેકનિકલ લીડમાં જ લખીએ. પેલા તો તમે સિમ્પલ જવાબ આપી દીધો કે ભાઈ ચાલો આવી રીતે આમ તમે જ્યાં સુધી બેહોશ નથી ત્યાં સુધી તમે સ્મરણ કરો એટલે થઈ. પણ હવે જેમ કે તમારે જો વધારે ડીપ ટેકનિકલમાં જવા માંગતા હોઈએ આપણે, તો હવે એ રીતે આપણે સમજીએ. તો બ્રેઇન ની છે ને આપણે 4 અવસ્થા હોય છે: આલ્ફા, બીટા, ગામા અને થીટા. યસ. ઠીક છે. હવે 4 સ્ટેજમાં છે ને ભલે તમે આપણે સ્ટાર્ટિંગમાં કોન્શિયસનેસ છે, કોન્શિયસનેસ પછી તમારે થોડું સબ કોન્શિયસનેસ લેવલ આવે છે, સબ કોન્શિયસનેસ પછી થીટા લેવલમાં તમે ટોટલી માની લો બેહોશ થઈ ગયા છો, એ ટાઈપમાં વયા જાવ છો, એટલે કે પછી એના આગળનો સ્ટેજ કોમાનો સ્ટેજ આવે છે, એવી રીતે. તો આ બધામાં છે ને તમારું બ્રેઇન છે ને ભલે ઇનએક્ટિવ જેવું થઈ જાય છે, તમારો આત્મા તો ઇનએક્ટિવ નથી થતો. નહીં, બરાબર છે. બસ તો પછી ત્યારે તમે છે ને ત્યારે સબકોન્શિયસલી લેવલમાં બી છે ને તમે આત્માને આપણે યાદ કરાવી શકો. એનો આધ્યાત્મ નેચર છે ને ત્યારે બી નથી છૂટવાનો.
તમને પોતાને ખબર નથી, કોન્શિયસલી તમે ભગવાનનું નામ નથી લેતા. ઇવન આપણે પણ છે ને ઘણીવાર આપણી હેબિટ એવી થઈ જાય છે ને, આજે તમે પ્રેક્ટિસ શરૂ કરશો ને તો તમે જોજો અમુક ટાઈમ પછી છે ને તમને અંદરથી તમે જે મંત્રનો જાપ નીકળતો હોય ને એ રીતે નીકળશે. તમારા હોઠ છે ને હલતા બી નહીં હશે, પણ તમને એમ લાગતું હશે કે અરે મારા અંદર તો જાપ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. તો આ રીતે છે ને થોડું ઘણું આપણે એ એડવાન્સ લેવલમાં પહોંચી જઈએ છીએ. જ્યારે આપણે પહેલા આપણે હોઠથી આપણે મંત્ર જાપ કરવાનું શરૂ કરીએ છીએ, કન્ટિન્યુઅસ ચાલતું હોય, માની લો નિરંતર રીતે ચાલતું રહેતું હોય, કામ કરતા કરતા બી ચાલતું રહેતું હોય, પછી એક મોમેન્ટ તમારે એવી આવશે ને કે તમને પોતાને ખબર નહીં પડે કે મંત્ર જાપ એના મેળે ચાલતો જ રહેતો હશે. તો આ તમારે સબકોન્શિયસ લેવલમાંથી ચાલે છે, તમારે અંતરથી તમારે મંત્ર જાપ ચાલે છે. તો આ રીતે જયારે તમે માની લો બેહોશ થઈ બી ગયા છો તો પણ એ તમારો ચાલતો જ રહેતો હોય છે. એટલે કે જયારે પણ આપણે 4 સ્ટેજમાં બી હોઈએ છીએ ત્યારે આપણી આત્માનો કભી આપણે ચેતના તો હોય જ છે. એટલા જ માટે આપણે કહીએ છીએ કે માણસ મેન્ટલી ડેડ છે, પણ હજી સુધી ફિઝિકલી ડેડ નથી થયો. કારણ કે એની આત્મા હજી અંદર છે, હજી એની પલ્સીસ ચાલે છે, એનું હૃદય ધડકે છે હજી. પણ એની એ હૃદયની અંદરમાં તમારો અનકોન્શિયસલી તમારી મંત્ર જાપ કદાચ ચાલતો બી હોય. તો આ તમારે ટેકનિકલ જવાબ આપણે થયો એનો. હવે થોડું એડવાન્સમાં પૂછું કે બાયપાસ સર્જરી કરતા હોય ત્યારે હવે તો ઓપન હાર્ટ સર્જરી ચાલતી હોય છે કે કોન્શિયસ માઇન્ડમાં માણસ કોન્શિયસ હોય તો બી બાયપાસ કરે છે કે આર્ટિફિશિયલ હાર્ટ ઉપર મૂકીને કે આર્ટિફિશિયલ પંપ ઉપર મૂકીને માણસને હૃદય કાઢીને હાર્ટ કાઢીને ઓપરેશન થતું હોય છે. આપણે હમણાં એક શ્લોકમાં જોયા કે અધિયજ્ઞ શું છે અને અધિયજ્ઞ ક્યાં રહે છે. તો અધિયજ્ઞ એ હૃદય છે, રાઈટ, એમ બતાવવામાં આવ્યું. અને અધિયજ્ઞ ક્યાં રહે છે તો કે ભગવાન અધિયજ્ઞ એ હૃદયમાં રહે છે. તો હવે હૃદય ડિટેચ કર્યા પછી કોન્શિયસ માઇન્ડ તો ચાલુ જ છે, તમે જેમ હમણાં કીધું એમ હરે કૃષ્ણ આપણે મહામંત્ર કરતા હોઈએ, પણ જયારે હૃદય ડિટેચ કરીને જો એના પર ઓપરેશન કરવામાં આવે અને ફેલ થઈ જાય તો શું? ફેલ થઈ ગયા ધેટ મીન્સ કે આત્મામાંથી ચેતના, આત્મા નીકળી ગઈ ને, શરીર છોડી દીધું આત્મા, એટલા માટે ફેલ થઈ ગયું અને આત્મા પછી બીજા શરીરમાં વયો ગયો. પછી તેનો કોઈ મતલબ જ નથી. નહીં, મારું પૂછવું એ છે કે આર્ટિફિશિયલ ઉપર માણસ જીવે જ છે, હજી ડિટેચ કરીને ઓપરેશન કર્યું પણ ત્યાં ફેલ થઈ ગયું, પણ એટ ધ સેમ ટાઈમ આર્ટિફિશિયલ પંપ પર માણસ જીવે છે. આર્ટિફિશિયલ પંપ ઉપર જીવે છે એ સમજાણું નહીં. હૃદય તો એક જ હોય ને. હા, એ પણ એનું જે એમાં ચેતના હોય તો જ આર્ટિફિશિયલ પંપ બી કામ કરે ને. અને માની લો ચેતના જ નથી તો પછી આર્ટિફિશિયલ પંપ બી કામ ન કરે તમારે. એ તો ત્યાં જ ખતમ થઈ ગયું. એટલે જે ક્લિનિકલી ડેથ છે અને આપણે જે કહીએ કે બે ટાઈપના ડેથ કે છે ને, કે જે હમણાં તમે કીધું એક મેન્ટલી ડેડ હોય, મેન્ટલી ડેડ એટલે કે કોમા લેવલ જેવું થઈ ગયું. અને એક તમારે કે ભાઈ એની હાર્ટ બીટ ચાલે છે, મેન્ટલ બી પણ ડેડ થઈ ગયો છે એ રીતે. અને ક્લિનિકલી ડેડ મીન્સ જ્યારે એનું હાર્ટ બીટ બી ખતમ થઈ ગયું છે એ ક્લિનિકલી ડેડ થઈ ગયું. ઓકે, ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી. પ્રભુ શરીરમાં ટેકનિકલ હતું અને જો આમાંથી કોઈ ડોક્ટર કે કોઈ હોય તો એ પણ વધારે આના ઉપર લાઈટ ફેંકી શકે છે અને વધારે સારો જો જવાબ બી મારા કરતા કદાચ આપી શકે છે તો પ્રયત્ન કરી શકે છે. જો કોઈ સાયન્સ માંથી હોય તો સાયન્સ બેકગ્રાઉન્ડ કે કોઈ, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન, કદાચ મારી ભૂલ હોય તો બી મને કહેજો. હા મહેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઇઝ છે. પ્રભુ, હમણાં જે ભાઈએ રાજેન્દ્રભાઈ પ્રશ્ન પૂછેલો ઓપરેશન થિયેટર ઉપરની પરિસ્થિતિનો વિચાર એમણે કરાયેલો, એવું શરીરના જ્યારે અંગ અલગ અલગ હોય, આપણે સાંભળ્યું છે કે યુદ્ધ ભૂમિમાં ડોકું કપાઈ જાય તો એકલું ધડ લડતું હોય છે, અથવા તો ગરોળીની પૂંછડી કપાઈ જાય છે ત્યારે ગરોળીની પૂંછડી હલતી હોય છે અને ગરોળી પણ હલતી હોય છે. આત્મા તો એક જ જગ્યાએ છે, તો એ ચેતના કેવી રીતે બીજા શરીરના ભાગમાં હોઈ શકે? આમાં છે ને તમને ખ્યાલ હોય તો આપણે એક પ્રેઝન્ટેશન લીધું હતું, ખ્યાલ હોય તો, વી આર સોલ નોટ બોડી. એમાં મેં તમને આપણે 2 એક્ઝામ્પલ આપ્યા હતા. એક તો આપણે ગણેશ ભગવાનજીનું બી ધડ કપાઈ જાય છે, એના ઉપર આપણે હાથીનું માથું રાખવામાં આવે છે. અને એક દક્ષનો આપણે એક્ઝામ્પલ લીધો હતો જેમાં એનું જે ભગવાન શંકરનો બહુ મોટા ભક્ત હતા એમનું બી માથું કપાઈ જશે, એના ઉપર બકરીનું માથું રાખવામાં આવે છે.
તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ જ્યાં સુધી તમારા શરીર એટલે કે હૃદયમાં છે આપણે ચેતનાનો અથવા જીવનો આત્માનો વાસ છે. એટલે કે આપણે એક માણસની માની લો આંખ કાપી નાખીએ, જીભ કાપી નાખીએ, કાન કાપી નાખીએ, એના હાથ કાપી નાખીએ, એના પગ કાપી નાખીએ, એના અંદરથી આપણે કિડની કાઢી નાખીએ, બધું કાઢી નાખીએ ને, પણ જ્યાં સુધી જો એની ચેતના જીવિત છે ને ત્યાં સુધી માણસ જીવિત રહી શકે છે. અને એ ચેતના દ્વારા એ કોઈ બી જ્યાં એના જે અંગો એટેચ કરેલા છે એના દ્વારા એ કામ કરી શકે છે. એ રીતે આપણે જોવાનું છે. હવે જ્યાં સુધી જ્યારે ચેતના ખતમ થાય છે ત્યારે પછી ભલે એના શરીરના બધા અંગોપાંગ સહી સલામત હોય તો પણ એ કોઈ જાતના કોઈ કામ કરતા નથી. આના સંદર્ભમાં એક આપણે તમે મોબાઈલનો એક્ઝામ્પલ બી લઈ શકો. જો મોબાઈલમાં ચાર્જ હોય તો એની અંદર બધી એપ્લિકેશન ફંક્શન ને બધું કામ કરશે, પણ જેવો એ ડિસ્ચાર્જ થઈ ગયો તો પછી તમારા માટે ડબલું થઈ ગયું છે. એટલે કે આપણા શરીરમાંથી જેવી ચેતના નીકળી ગઈ આપણું શરીર આખું ઢગલો પડીને થઈને નીચે પડી જવાનું છે. કોઈ એમાં અંગ ઉપાંગ કે કઈ કામ નથી કરવાના. આ રીતે તમે એને લઈ શકો. બરોબર પ્રભુજી. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આજે આપ સૌને બધાને બહુ મોટી એક્સરસાઇઝ આપી દીધી છે, પઝલ આપી દીધું છે. ટ્રાય કરજો સોલ્વ કરવાની, બહુ મજા આવશે. જો બીજા કોઈ પ્રશ્ન ન હોય તો આજે વિરામ લઈએ. કાલનો અધ્યાય છે 9મો અધ્યાય, રાજગુહ્ય યોગ. એમાં તો મોસ્ટ ટોપ મોસ્ટ સિક્રેટ નોલેજ છે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પ્રદાન કરશે, એ આપણે સાંભળશું. હરે કૃષ્ણ સર્વ ભક્તોને. પ્રભુજી હરે કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ.